जय श्री अपना चरणों वंदन प्रणाम। आप वैष्णवाचार्य 108 पहुंचो बाबा श्री गोस्वामी 108 योगेश कुमार जी ना महोदय लालन छो। आप श्री मुंबई ने गोकुल में बिराजो छो। आप श्री गई काले को सुंदर रीते लालन सुंदर समझायो अने आज के हमने उठाव करो आज के वचन में श्री वल्लभा दी सकी आशीर्वाद। स्मिताबेन गई कालना सत्संग में बहु सुंदर रीते आपणे बाल लीला ना अमुक चरित्रों बाल लीला तेटली जल्दी आपणे दर्शन न करी शकीए पर गई कालना सत्संग में अमुक चरित्रों आपणे दर्शन कर्या। आजे आगळ चरित्र दर्शन करवा पहेला मंगलाचरण करशु एना पछी आपणे आजे शुरुआत करशु। चिंता संतान हंतारो यत्पादाम्बुजरेण मह स्वीयानांतान निजाचार्यान प्रणमामि मुहुर्मुहु यदनुग्रहतो जन्तुः सर्वदुःखातिगो भवेत् तमहं सर्वदा वंदे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरांधस्य ज्ञानांजनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमामि हृदये शेषे लीलाक्षीराब्धिशायिनं लक्ष्मीसहस्रलीलाभि सेव्यमानं कलानिधिं चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिर्विराजते योऽसौ पञ्चदा हृदये मम सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयं नमः। पुष्टिमार्ग सर्वज्ञ करुणा रस पूरित श्रेष्ठ फल प्रदाता च तस्मै श्री गुरुवे नमः। तो गईकालना सुंदर सत्संग जेमा ठाकुर जी नी बाल लीला अने बाल लीला एवी के एक लौकिक बालक नी पण आपणे ज्यारे चेष्टाओ एटली गमती होय तो साक्षात आनंद पुंज भगवान कृष्ण एमनी जे चेष्टाओ होय ए पण नाना नानपणनी जे चेष्टाओ एमना जे हावभाव एमनी जे मुखाकृतिओ एमनी जे चंचलता एमनी जे शरारत ए नाना बाळकनी तो ए तो आनंददायी छे ज एमां तो कोई शंका ज नथी। तो गई काले तो आपणे बे त्रण असुरो ने प्रभुए मर्दन कर्या मार्या ए आपणे दर्शन कर्युं हतुं के ठाकुरजीनुं प्रागट्यनुं प्रयोजन अने व्रजमां पधारवानुं शुं कारण ए कारण आगळ केवी रीते प्रभु वधारी रह्या छे केवी रीते जे भक्तोनुं व्रज भक्तोनुं जे मन छे ए प्रभु केवी रीते पोतामां अटकाळी रह्या छे ए एक साथे तो न अटकी जाय ने। आपणे पण आटला समयथी सत्संग करीए छीए केटला वर्षो थई गया 10 वर्ष कोईकने 20 कोईकने 30 कोईकने 40 कोईकने 50 बराबर ने आटला वर्षोथी सत्संग करीए छे तो जे हा डेफिनेटली देर इज अ डिफरेंस डेफिनेटली देर इज अ डिफरेंस के जे आपणे 30 वर्ष 40 वर्ष पहेला जे हता ए अत्यारे एनाथी बहु आपणे भक्ति मार्गमां आगळ छीए हुं एवुं मानुं छुं नहीं तो ए 30 वर्षनो गेप पछी कंई कामनुं न रही जाय छीए ज आगळ अने आपणे आटलुं सत्संग श्रवण करीए छीए आटलुं वांचन करीए छीए भक्तोनुं संग करीए छीए तो डेफिनेटली आपणी जे जर्नी छे ए 20-30 वर्षथी आगळ घणी वधी गई छे। तो एवी रीते एक साथे हमणां आपणे प्रभुनो सत्संग प्रभुनी सेवा करीने आपणे आपणे मन ठाकोरजीमां लगाड़ी रह्या छे ए ज अनवतार काल छे अत्यारे अने जे अवतार कालना वखते ठाकोरजी स्वयं भक्तोना वच्चे प्रगट थई गया निस्साधन फलात्मायां तु प्रादुर्भूतोस्ति गोकुले ए निस्साधन भक्तोना ए फलात्मा एवा ठाकुरजी जे छे ए गोकुलमां प्रगट थया अने बधा भक्तोनो निरोध करवा माटे तो आ बधी जे चेष्टाओ करी रह्या छे ठाकुरजी ए भक्तो माटे करी रह्या छे भक्तोनो चित्त अटकाई जाय प्रभुमां एना माटे करी रह्या छे। तो गईकाले आपणे निरोध ठाकुरजी केवी रीते करावी रह्या छे એમાં પણ વાચિક નિરોધ એટલે જે અસદ આલાપ ભક્તોનું ચાલી રહ્યું હતું કે અહીં ત્યાંની વાતો બધી સંસારિક વાતો ડિસ્કસ બહુ કરતા હતા તો ઠાકોરજીએ પૂતનાવધ કર્યું અવિદ્યા દૂર કરાવી અને અવિદ્યા દૂર કરાવીને જે અહીંયા ત્યાંનું બધું ડિસ્કશન હતું ને એ બંધ કરાવીને બધું પ્રભુ રિલેટેડ ડિસ્કશન થઈ ગયું એટલા બધા હાદસાઓ જીવનમાં થયા આ લોકોના
કે બીજી કઈ વાત કરવાની બચી જ નહીં આ લોકો પાસે. દેટ વોઝ ધ મેઇન ટોપિક ટુ ડિસ્કસ, જે ઠાકોરજી કેવી રીતે પ્રગટ થયા, કેવી રીતે નંદ મહોત્સવ થયો, કેવી રીતે પૂતના આવી, એ બધા જે ટોપિક વિષયો હતા ને, એ હવે મુખ્ય વિષય થઈ ગયા ડિસ્કશનના. તો વાચા જે વાણી છે એનો પણ નિરોધ થયો. તો આપણે પણ એવું રાખવું જોઈએ કે આપણી જે વાણી છે ને, એ અસદ આલાપમાં ખોટી અટકાય નહીં, એનાથી આપણને અંતરાય વધે. કેવી રીતે ન અટકાય? તો કે વાણી કેવી હોવી જોઈએ? વાણી કેવી હોવી જોઈએ? કે સત્ય, પ્રિય અને હિતકારી એવી હોવી જોઈએ. આપણી બોલીએ પણ તો ખોટું અસદ કાંઈ બેકારમાં બોલવાની આદત હોય ને, તો એનાથી અનર્થ થાય. પણ બોલવું બહુ લિમિટેડ. વાણીનો નિગ્રહ કરવો, વાણીનો નિગ્રહ કરવો, સાચું બોલવું અને સારું બોલવું. ઘણા કે સત્ય તો કડવું જોઈએ, એટલે અમે તો કડવું જ બોલ્યા કરીએ. ના ભાઈ, એમ ના હોય. ભગવાન ગીતામાં કહે છે કે વાંગ્મય તપ કોને કહેવાય? કે સત્ય, હિતકારી અને પ્રિય વચન હોય. હિતકારી વચન કોઈને કો હિતકારી વચન, પણ એ પ્રિય લાગવું જોઈએ. ખરાબ લાગશે, તમે કોઈને ઇન્સલ્ટ કરીને કોઈ વાત કહેશો, કોઈકને કંઈક રીતે ઊંધી રીતે સમજાવશો, સરકેસ્ટિકલી બહુ બોલશો, કોઈકને નિંદા કરીને વાત સંભળાવશો, તો એ વાત છે ને, ભલે સારી હશે તો એને અસર જ નહીં કરે સામે વાળા. કેમ નહીં કરે? એનું ઈગો વચ્ચે આવી જશે. તું મને કોણ કહેવા વાળો? ઈગો વચ્ચે આવી જશે, ક્લેશ થશે. તો હંમેશા જયારે પણ આપણે બોલીએ, કેવું બોલીએ? સત્ય બોલીએ. પણ સત્ય કેવી રીતે બોલીએ? પ્રિય, મધુર, હિતકારી વચન એ બોલવાનું આગ્રહ, અને પ્રભુ લાયક, પ્રભુ સન્મુખ વાતો જ વધારે કરવી, વધારે અહીં ત્યાંની લપન છપ્પન કરવી નહીં. એવું છે. કેમ કે બાણ હોય કે બીજા કોઈ હથિયારથી ઘાત કરેલો હોય ને, એ તો હીલ થઈ જાય, પણ જીવવાથી બોલેલા જે જીવવાના બાણ છે ને, એ જ એક વાર લાગે ને, એ પછી હીલ થતા નથી. તો હંમેશા છે ને, આપણે આપણું વાણીનું નિગ્રહ કરવું આવશ્યક છે. તો અહીંયા પણ વાચિક નિરોધ કરી દીધું ઠાકોરજી, કે અહીં ત્યાંની બધી વાતો બંધ કરાવીને બધી પ્રભુ રિલેટેડ વાતો કરાવી. તો વાચિક નિરોધ આપણે જોયું. પછી જે એમની એક્ટિવિટીઝ હતી, લૌકિક એક્ટિવિટીઝ હતી, એ પ્રભુ રિલેટેડ કરાવી દીધી. તેમાં શકટ ભંજન આપણે દર્શન કર્યું, કાલે વિસ્તાર કર્યું હતું આનું આપણે. શકટ ભંજન, કાયિક નિરોધ જોયું, અને માનસિક નિરોધ તૃણાવર્તનું આપણે વધનું પ્રસંગ જોયું, કે તૃણાવર્ત જે છે એ મનમાં કેવળ ભાર રૂપી આપણને ભગવદ સેવા લાગવા લાગી જાય. કેમ કે આપણી લૌકિક આસક્તિ એટલી વધારે હોય કે એ મનમાં ભાર રૂપી લાગવા લાગી જાય. તો ઠાકોરજીને ઉઠાડીને બાજુમાં મૂકવાનું મન થાય, કે અમે ફરી આવીએ, એટલે થોડા દિવસ તું ઠાકોરજીની સેવા કરજે, અમે જઈને બહારગામ ફરી આવીએ 20 દિવસ 25 દિવસ પછી બેન આવીએ જાય, તો એ મહિનો સુધી પૂછા જ ના કરે, ઠાકોરજી બિરાજતા હોય. તો એ સ્થિતિ છે. તૃણાવર્ત બેઠો છે આપણામાં. ભાઈ તું બીજે પધરાઈને આવી છે તો ચિંતા તો રાખ કમસે કમ ઠાકોરજીની. તો એ સ્થિતિ છે, પૂછવા જ ના આવે. એકવાર પધરાઈ દે ઠાકોરજી તો એ જે સેવા કરે છે એ તો આનંદ થી કરે છે સેવા, પણ આ બેન પૂછવા જ ના જાય. કોઈ પધરાવેલા છે ભાઈ, જાય 3-4 મહિને નિશ્ચિંતતાથી. આવી રીતે નિશ્ચિંતતાનો માર્ગ નથી. આપણે હંમેશા પ્રભુના સુખનું વિચાર અવશ્ય કરતા રહેવું જોઈએ, અને મનના તૃણાવર્ત, મનના શકટ ભંજન, શક્તાસુર અને પૂતના દૂર રાખે, આપણે એને દૂર રાખવી જોઈએ. તો પ્રભુ સન્મુખ રહેવું જોઈએ. તો આ જોયું હતું આપણે. બીજું આપણે દર્શન કર્યું હતું ઠાકુરજી વ્રજમાં જે થોડાક મોટા થયા, જરાક ગોઠણીએ ચાલવા લાગ્યા, તો આપણે જોયું હતું કે ઠાકુરજી પોતાના આંગનમાં જે છે ગોઠણીએ ચાલવા લાગ્યા. તો જો આજે આપણે લીલાઓ જે દર્શન કરીએ છીએ ને, અગર તમે ધ્યાનથી જોશો તો દર એક બાલ લીલાના જે કીર્તનો તમે જોશો ને, આ દર એક લીલાના કીર્તન તમને બાલ લીલામાં મળશે. જે પણ લીલા આપણે ડિસ્કસ કરીએ છીએ, જેનું ચિંતન કરીએ છીએ, દર એક લીલા તમને બાલ લીલાના કીર્તનમાં મળશે ભગવદીઓના દ્વારા. તો જેમ એક્ઝામ્પલ આપણે આ રીંગણ લીલા આપણે જોઈ રહ્યા છીએ, ઘૂટુરવન, તો એના પહેલાથી જ યશોદાજી બહુ આનંદિત છે કે હમણાં તો લાલન મારું પલનામાં ઝૂલી રહ્યો છે, પર મારું લાલન ઘૂટુરવન ક્યારે ચાલશે? હે, જે વસ્તુ આપણા જીવનમાં ઇમ્પોર્ટન્ટ હોય ને, એ વસ્તુના રિલેટેડ આપણને વિચાર આવશે. વિચાર તમને કોઈ રેન્ડમ વિચાર નહીં આવે. જે વસ્તુને તમે અટમોસ્ટ ઇમ્પોર્ટન્સ લાઈફમાં આપો છો, જેના બારેમાં સૌથી વધારે તમને લાગણી છે, એ વસ્તુના રિલેટેડ જ વિચાર આવશે બધા. એ બધાની એ લાગણી બધાની અલગ અલગ જગ્યાએ હોય, તો બધા પોતપોતા હૃદયમાં હાથ મૂકીને પૂછી લો કે એના વિચાર આખો દી આવે. તો
તો એ ત્યાં લાગણી છે, કહેવાનો તાત્પર્ય છે. તો એ પ્રભુ જે લૌકિકતામાં લાગણી લાગેલી છે પ્રભુ દૂર કરીને પોતામાં આપશ્રી એને ડાયવર્ટ કરી રહ્યા છે. તો હવે યશોદાજી ઠાકુરજી જયારે પ્રગટ થયા તો એ આનંદપુંજ પ્રભુ પ્રગટ થયા તો યશોદાજી કહે રહ્યો છે, યશોદાજી આજ્ઞા કરે છે કે મારો મોહન હવે ઘુટુરવન ક્યારે ચાલશે, કે જબ મેરો મોહન ચલેગો ઘુટુરવન તબ હોરી કરોંગી બધાઈ, કે જયારે મારું મોહન ઘુટુરવન ચાલશે ત્યારે બધાઈ કરીશ, બધાને બોલાવીશ, બધાને આનંદિત કરીને બધાને પાર્ટી આપીશ. જયારે મારો મોહન ઘુટુરવન ચાલવા લાગશે સર્વસ્વ વાર દેવુંગી તીનું છીનું, કે જયારે આવા દ્રશ્ય દર્શન થશે મને, આવા દ્રશ્યના દર્શન કે મારા ઠાકુરજી છે એ ઘુટુરવન ચાલી રહ્યા છે, અને ચાલી રહ્યા છે ધીમે ધીમે ઘુટુરવન ચાલે, પછી થોડાક ફાસ્ટ ચાલે, દોડીને ફાસ્ટ ચાલે, પછી ટર્ન થઈને મૈયાની સામે જોવે, હસીને પાછા દોડી જાય. આવું સુંદર જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે ઠાકુરજી, અને તો કે સર્વસ્વ વાર દેવુંગી તીવું ચિન્હ, કે ઠાકુરજીની આવી છબી પર કે મારા પાસે જે હશે ને બધું ઠાકોરજી પર નોછાવર કરી દઈશ, કે આવા દર્શન તો થાય અને તીવ અને મૈયા કહી તુતુરાય, અને પાછા ઘુટુરવન ચાલતા ચાલતા મને બોલાવે કે મૈયા ઓરી મૈયા એમ કરીને મને બોલાવી દે ઠાકુરજી, બસ તો એ છબી પર તો બધું નોછાવર કરી દો, કે એના માટે જ તો મારું જીવન છે, મારું જીવન સફળ થઈ જશે, કે મને મારો મોહન જબ મેરો મોહન ચલેગો ઘુટુરવન તબ હોરી કરોંગી બધાઈ ઓર સર્વસ્વ વાર દેહુંગી તીવું છે ને મૈયા કહી તતુરાઈ. એમ અહીં કહી રહ્યા છે, યશોદા કે વચન સુનત કેશો પ્રભુ જનની પ્રીતિ જાની અધિકાય. તો આ વાત વિચારી રહ્યા છે યશોદાજી. તો આ ઠાકુરજીએ વચન સુનત કેશો પ્રભુ, કે ઠાકુરજીએ જાણ્યું કે આ જનની જે મારી યશોદાજી છે એની હવે પ્રીત છે ને, એનું પ્રેમ છે ને હવે અધિકાય એ વધી રહ્યું છે, એ હવે પ્રભુમાં નિરોધ થઈ રહ્યો છે. વાચિક નિરોધ, કાયિક નિરોધ અને માનસિક નિરોધ, એ ત્રણે નિરોધ હવે થઈ રહ્યો છે. પ્રીત જાની અધિકાય, આજે કીર્તન સિલેક્ટ કર્યો છે તમે આ સંદર્ભમાં જોજો એને. નંદ સુવન સુખ દિયો માતકો અતિ કૃપાલ મેરો નંદ લાઈ, તો કે એવું સુખ આપી રહ્યા છે આ ઠાકોરજી આ કનૈયા મને. નંદ સુવન સુખ દિયો માતકો, એવું આનંદ આપી રહ્યા છે. અતિ કૃપાલ મેરો નંદલાલ, તો કે આ કૃપાળુ એ જ નંદલાલ જે છે, અતિ કૃપાળુ નંદલાલ છે કે એ આ બધા જીવો પર એટલી સુંદર કૃપા કરી રહ્યા છે. આ એક પદ. બીજો આજ રિલેટેડ એક સુંદર પદ છે, એ શું આજ્ઞા કરે છે, એ જ આ રીંગણ લીલા અને સાથે સાથે વ્રજા, આપણે શું નામ જોયું હતું, વ્રજ પંકાંગ લેપનાય નમઃ, આપણ જોયું હતું ને કે વ્રજના સુંદર જે વ્રજ રજ લાગેલી છે ઠાકોરજી પર, કીચડ લાગેલી છે, આંગણમાં રમી રહ્યા છે. તો આંગણ પણ કેવું હતું પહેલા, કોઈ ત્યાં ફ્લોરિંગ થોડી હતું સરસ, કોઈ કે માર્બલ ફ્લોરિંગ હોય એવું ના હોય, એ તો કાચું માટીનું આંગણ હોય અને ગાયોના ગોબરથી એ લીપતો હોય, તો એવું આંગણ હતું. તો અહીંયા એ જ કહે, આંગણ ખેલીએ જનક મનક, શું કહ્યા યશોદાજી, આંગણ ખેલીએ જનક મનક, આનંદ થી જનક મનક રમો આંગણ, તો કેટલો આનંદ થાય. જનક મનક કેવી રીતે રમે, ઠાકોરજી નુપુર ધારણ કર્યા છે, પોંચી કડા ધારણ કર્યા છે ઠાકોરજીએ, ઘણા બધા આભૂષણો ધારણ કર્યા છે, એવી સુંદર છબી ઠાકોરજીની. હવે ઠાકોરજી ગોટણિયા ચાલે, હવે ઠાકોરજી ધીમે ધીમે પકડીને ઉભા રહેવાનું પ્રયત્ન કરે, તો એ જનક મનક, એ જે ઠાકોરજીના જે આભૂષણ શ્રંગાર છે એની અવાજ થોડી થોડી આવે, એ જનક મનક આંગન ખેલીએ એમ આજ્ઞા કરી રહ્યા છે. લરિકા યુત સંગ મન મોહન બાલક તનક તનક, હવે ઠાકોરજી થોડાક ગોટણીયા ચાલતા થાય તો બધા ગોપીજનો જે છે બ્રજમાં એ પણ પોતપોતાના નાના નાના બચ્ચાઓ લાવે ઠાકોરજી સાથે રમવા માટે, તો એ લરિકા નાના નાના યુત બાલક નનક નનક નાનકડા નાનકડા બીજા ઠાકોરજીના ફ્રેન્ડ આવે રમવા માટે, એ બધા સાથે રમી રહ્યા છે ઠાકોરજીના, અને એ જનક મનક આંગણમાં સુંદર અવાજ આવી રહી છે એમ અહીં કહી રહ્યા છે. પૈયા લાગો પર ઘર જાવો છાંડો ખનક ખનક, બહુ અવાજ થઈ તો કે અરે બસ આટલી બધી અવાજ નહીં કરો બધા મળીને એમ કહી રહ્યા છે. આગળ પરમાનંદ કહત નંદરાની બાનિક તનક તનક, એમ થોડીક થોડીક નંદરાનીને ઠાકોરજી છે એ બાનિક જરાક જરાક કુતરાઈને બોલી રહ્યા છે, જે શું જોઈએ કે દૂધ જોઈએ
કે યશોદાજી ને બોલાવી રહ્યા છે એમ બાનેક પણ તનક તનક જરા જરા ઠાકોરજી બોલે છે, બાળકો પણ સાથે રમી રહ્યા છે, તેમના ફ્રેન્ડ ઠાકોરજીના એ પણ નનક નનક નાના નાના બાળકો છે, અને આંગણ પણ ખેલીએ જનક જનક મનક. તો આ રીતે છે. તો ખાલી એક સ્મરણ દેવડાવવા કે જે પણ લીલાઓ આપણે દર્શન કરીએ છીએ, પૂતનાવદ હોય કે બીજી પણ બધી શક્તાસુર શકટ ભંજનની, એ બધી તમને બાલ લીલામાં બધા કીર્તનો પ્રાપ્ત થશે. હવે થોડાક ઠાકોરજી મોટા થયા અને શકટ ભંજન લીલા પૂર્ણ થઈ એના પછી છે ને સમસ્ત યાદવોના જે પુરોહિત એવા બહુ જ પ્રતાપી અને તેજસ્વી પરમ જ્ઞાની એવા ગર્ગાચાર્યજી, એ વાસુદેવજી એમને પ્રેરણા કરી હતી કે તમે ગોકુલ પધારજો. તો આ ગર્ગાચાર્યજી ગોકુલ પધારે, ગોકુલ આવ્યા અને બધાને મળ્યા. તો નંદરાયજીએ તરત જોયું કે ઓહો, આવા વિદ્વાન પુરુષ, આવા ઋષિ પધાર્યા છે, અમારા ગર્ગાચાર્યજી પધાર્યા છે. તો તદ્વત વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. જ્યારે આપણા ગુરુજન પધારે તો કેવી રીતે કરવું, શું ઉપચાર કરવા? ભગવાન ગીતામાં કહે છે તત્વત વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. પહેલા જ્યારે પણ ગુરુજન પધારે તો શું કરવું, સૌથી પહેલા દંડવત પ્રણામ કરવા, ગુરુની સેવા કરવી, ગુરુની સેવા કરવી, એમને સુખ થાય એવું કરવું, મનથી તનથી ધનથી તત્વત વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. પછી દીનતાપૂર્વક એમના જાની સામે બેસવું અને સામે બેસીને પરિપ્રશ્નેન સેવયા. પછી દીનતાથી પ્રશ્ન, કઈ આપણને શંકા હોય, કઈ ડાઉટ હોય તો એ પૂછવું, એમ અહીં કહી રહ્યા છે. તો એ રીતે આપણે વર્તન કરવું. તો ગર્ગાચાર્યજી પણ પધાર્યા, ગર્ગાચાર્ય પધારે તો નંદરાયજી ઇત્યાદિ બધા ગોપોએ ખૂબ એમનું સત્કાર સન્માન કર્યું અને એમની ખૂબ પૂજા કરી, એમનું અર્ચન કર્યું એ બધું કરીને, અને પછી બધા એમને ઊંચા આસન પર બિરાજ્યા, ગર્ગાચાર્યજી બિરાજ્યા. અને જ્યારે બિરાજ્યા એના પછી બધાએ દીનતાપૂર્વક વિનંતી કરી કે નંદરાયજી કીધું કે મારા બે બાળકો છે, એમનું આપ નામકરણ સંસ્કાર, એમને નામકરણ કરાવો, એમ વિનંતી કરી. તો ગર્ગાચાર્યજી કીધું કે જો જાહેરમાં તો હમણાં નામકરણ કરવું યોગ્ય નથી. કેમ યોગ્ય નથી? કેમ કે હું તો યાદવોનું જે છે પુરોહિત છું, તો જાહેરમાં બધાને ખબર પડશે કે હું યાદવોનું પુરોહિત ને આવીને તમારા બંને બચ્ચાઓનું નામકરણ સંસ્કાર કર્યું તો કંસને ત્યાં ખબર પડી જશે, એટલે પાછો ઉપદ્રવ વધારે થશે. તો આપણે શું કરીએ કે આપણે એકાંતમાં જઈને સ્વસ્તિ વાચન ઇત્યાદિ કરીને અને નામકરણ સંસ્કાર કરીએ. તો એકાંતમાં ગર્ગાચાર્યજીએ ઠાકોરજીનું અને બલરામજીનું જે સ્વરૂપ છે, બંને ભાઈઓનું સ્વરૂપ, બંનેના નામો મૂક્યા કે આ મોટા જે છે એનું નામ રહેશે બલરામ. એટલે રામ નામ મૂક્યું, એટલે ત્રિવિધ નામાવલીમાં નામ છે, નામ નંબર 34 રામાનુજ આય નમઃ. ઠાકુરજી કેવા છે કે રામના અનુજ એવા ભગવાન, રામાનુજાય નમઃ. જે નામ ગર્ગાચાર્યજીએ આપ્યું એ રામાનુજાય નમઃ. અને નાના ભાઈ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ જે છે એમનું નામ આપ્યું કૃષ્ણાય નમઃ. એ જ નામ નંબર 35 શ્રી કૃષ્ણાય નમઃ. તો એ ભગવાન કૃષ્ણનું નામ આપ્યું, અને નામ આપીને અને કીધું કે આ બંને પુત્ર જે છે પરમ તેજસ્વી છે, અને તમારું વ્રજનું સૌભાગ્ય છે કે આવા પુત્રો પ્રગટ થયા, અને વ્રજનું સૌભાગ્ય છે, અને આ જે પુત્રો પ્રગટ થયા છે બહુ તેજસ્વી, અને સાક્ષાત ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે, સ્વયં નારાયણ અવતાર ભગવાન શ્રી કૃષ્ણ છે, અને આ બલરામજી છે સ્વયં શંકરસન અવતાર છે, સ્વયં શંકરસન પ્રગટ થયા છે. આ બધું જે જ્ઞાન છે એ ગર્ગાચાર્યજીએ આપ્યું, અને આ બંનેનું નામકરણ સંસ્કાર કર્યું, અને આજ્ઞા કરી કે આ બધા જે ગોપો છે, વ્રજના બધા ગોપો છે, બધાનું જે કલ્યાણ છે એ આ બંને તમારા પુત્રો કરશે. તો આમને અલૌકિક કરીને જાણજો, આ આમને લૌકિક બાળકો નહીં જાણતા. આ બધું ગર્ગાચાર્યજીએ બહુ સુંદર વર્ણન કર્યું, અને આમને બહુ સાવધાન રીતિથી આમની બંને પુત્રોની તમે રક્ષા કરજો એમ કીધું. તો આનાથી આપણે શું લેવું? આ તો સુંદર લીલા થઈ ગઈ, આનાથી આપણે શું સમજીએ? આપણે એ સમજીએ કે જે રીતે ગર્ગાચાર્યજીથી સેવા કરીને ગુણગાન ઠાકોરજીના જે વ્રજ ગોપો છે એમણે સાંભળ્યા, એ રીતે આપણે પણ આપણા ગુરુજનોથી
આપણા ગુરુજનોથી વલ્લભ કુલથી આપણા મહાપ્રભુજીના વચનામૃતો આટલા બધા આચાર્ય આપણા બિરાજ્યા પરંપરાથી એમના વચનામૃતો બધા પ્રાપ્ત છે, એ ગ્રંથો પ્રાપ્ત છે, વલ્લભ કુલ દ્વારા વચનામૃતો પ્રાપ્ત છે, એ બધાથી આપણે પણ ભગવાનનું જે જ્ઞાન છે, ભગવાનનું જે સ્વરૂપ છે, ભગવાનના જે ગુણો છે એનું જે ગુણગાન છે એ સાંભળવું જોઈએ, જેનાથી ઠાકોરજીનું મહાત્મ્ય આપણને દ્રઢ થશે. તો જ્યાં જે કામ ત્યાં ગર્ગાચાર્યજીએ નંદરાયજી ઇત્યાદિ માટે કર્યું, એ કામ આજે શ્રી મહાપ્રભુજી અને એમનો આગળનો જે કુલ ઇત્યાદિ એ સત્સંગ સિંચન દ્વારા એ કરી રહ્યું છે, એમ અહીંયા આજ્ઞા અલગ અલગ ટીકાઓમાં કરેલી છે. તો આ રીતે આપણે જોયું, તો રામાનુજાય નમઃ અને કૃષ્ણાય નમઃ, આ બે નામ અમે અહીંયા આપણે જોયું. નામ તો બહુ બધા છે ત્રિવિધ નામાવલીમાં, પણ આપણે જે શોર્ટમાં થઈ શકે એનું આપણે દર્શન કરી રહ્યા છીએ. આ બે નામ દર્શન થયા એના પછી ઠાકોરજી ગોઠણ ઇત્યાદિ ચાલ્યા, એ રીંગણ લીલા અને અભ્રજ આંગનમાં ફરી રહ્યા છે એનું દર્શન આપણે કર્યું. હવે છે ને ઠાકોરજી થોડાક છે ને મોટા થયા, હવે જરાક પગે ઉભા થવા લાગ્યા ઠાકોરજી, એટલે થોડાક આપ ઠાકોરજી મોટા થયા. હવે મોટા તો થયા તો હવે આપનું જે કાર્ય છે એ તો પૂરું કરશે જ ઠાકોરજી, કે બધા ભક્તોનું મન ઠાકોરજી પોતામાં અટકાવી દે. તો અલગ અલગ છે ને ઠાકોરજી લીલાઓ કરવા લાગ્યા. એટલે નામ નંબર 49 છે, ગોકુલ ધૂર્ત ચરિત્રાય નમઃ. વલ્લભ આગ્યા કરે છે કે ગોકુલમાં ઠાકોરજી પ્રગટ થઈને ધૂર્ત ચરિત્ર પ્રગટ કર્યા. મસ્તીખોર, તોફાની ને શરારતી હોય ને એ બધા ચરિત્ર જે છે એ ઠાકોરજી ત્યાં ગોકુલમાં પ્રગટ થઈને પ્રગટ કર્યા. તો એવા ચરિત્રોને નમન, આ નામ છે. હવે આપણે એ ચરિત્ર જોઈએ કે ચરિત્ર શું છે. તો અહીં કહે, ધીમે ધીમે ઠાકોરજી જયારે ચાલતા શીખ્યા ત્યારે બધા મિત્ર વર્ગ પણ ઠાકોરજી સાથે થોડાક એ પણ મોટા થઈ ગયા. હવે ઠાકોરજી તો બટ નેચરલ છે કે બધા મિત્રોના મસ્તી કરવામાં લીડર બની ગયા. ઠાકોરજી બધા મિત્રોના લીડર બની ગયા એટલે હવે ઠાકોરજી જેમ ગાઈડ કરશે એમ જ મસ્તી થશે. તો હવે લીડર બની ગયા તો હવે બધા ગોપીઓના ઘરોમાં ઘૂસવા લાગ્યા. ઠાકોરજી ગોપીઓના ઘરોમાં ઘૂસવા લાગ્યા અને શું કરતા ઠાકોરજી, કે બધા વાછરડાઓ બાંધેલા હતા ને તો બધાની છે ને દોરી ખોલી નાખતા અને પછી વાછરડાઓની છે ને પૂંછડી ખેંચી દેતા. વાછરડાઓને બાંધેલા હતા એની દોરી ખોલી નાખતા ને પછી પૂંછડી ખેંચી દેતા, એટલે પછી વાછરડાઓ છે ને આખા આંગણમાં દોડ લગાડે, આખા આંગણમાં દોડે, કઈ ભટકાય, બધું તૂટે, એવું બધું થાય. એટલે ઠાકોરજી આવું કરીને ભાગી જતા. તો હવે ગોપીઓને ધીમે ધીમે, પહેલા સ્ટાર્ટિંગમાં તો ખબર નથી પડતી કે આવું કોણ કરી ગયું, પછી ઠાકોરજીને દોડતા જોયા એક બે વાર. ઠાકોરજી મસ્તી કરે અને પછી ઠાકોરજી તો મસ્તી કરે ને પાછા ભોળા નાના બાળક છે એટલે ઠાકોરજી મસ્તી કરીને જોર જોરથી સાઈડમાં ઉભા ઉભા હસે, દૂર ઉભા ઉભા, કે જો કેવી મજા આવી એમ. તો આ પેલા ગોપી અંદરથી ગુસ્સો થતી બહાર આવે, ગુસ્સે થતી બહાર આવે, પછી ઠાકોરજીની એ સુંદર મુસ્કાન, એ સુંદર છવિ જયારે ઠાકોરજીની દર્શન કરી લે એ ગોપિકા, એનું બધું ગુસ્સો વયો જાય અને કેવલ ને કેવળ ઠાકોરજીનું દર્શન કરતી હોય, ઉચકી ઉચકી ને ઉચક ઉચક કરીને એ ભગવાનનું દર્શન એ ગોપિકાઓ કરતી હોય તો બધો ગુસ્સો ત્યાં ઠંડો થઈ જાય પાછો. એવી રીતે ફરી પાછો નાના નાના બાળકો હોય ગોપીઓના, તો એ બાળકોને કઈક મસ્તી કરી જાય કે કઈક માટી નાખી દે એના પર, એવું કઈક, એવું અલગ અલગ ઠાકોરજી એવું ધૂર્ત ચરિત્ર પ્રગટ કરે કે એ બાળકોને રડાવી દે, એ બાળકોને રડાવે, એટલે પછી ફરી પાછી ગોપી પોતાના કામમાંથી દોડીને આવે અને પાછું ઠાકોરજીનું સ્મરણ થઈ જાય. જો ફરી પાછું ઠાકોરજીનું સ્મરણ થઈ જાય એટલે બધું કામ મુકાવીને ઠાકોર જેમ લૌકિક કામમાં જેમ અટકાય એમ બધું કામ મુકાવીને એ ઠાકોરજી પોતાનું સ્મરણ કરાવી દે. તો આ રીતે રે, એટલે બાળકોને રડાવી દે, પછી દહીં માખણ દૂધ એ બધું જે હોય ઘરમાં એ ત્યાં બધા ફ્રેન્ડ સાથે ઠાકોરજી જાય, ત્યાં ભેગા મળીને જાય અને એ માટકીઓ ફોડી દે અને પછી એમાંથી પોતે આરોગે અને પછી વાંદરાઓને ખવડાવી દે, એવું બધું કરે. એટલે એવું બધું ઉર્ધંગ ઉત્પાદ કરે જયારે ગોપી જરાય આડી અવડી થાય, તો એ બધું ધૂર્ત ચરિત્ર ઠાકોરજી પ્રગટ કરે. અને આ રીતે કરવાથી શું થાય કે જે ભક્તોનું મન એ પ્રભુમાં લાગે, એટલે ઠાકોરજીને માખણ ચોર કહેવા લાગ્યા. માખણ એટલે શું કે ચિત્ત, ગોપીઓનું હૃદય, એ હૃદય છે ને એ માખણ રૂપ, એનું ચોર એને ચોરાઈ લીધું ઠાકોરજી.
એટલે માખણ ચોર. ઠાકુરજીના ચોર ક્યારે હોય માણસ? તમને એક વાત બતાવો, ચોરની કઈક ડેફિનેશન હોય, બરાબર? ચોરની શું ડેફિનેશન હોય? કે જેના ત્યાં ચોરી થઈ રહી છે એને ખબર ન હોય, એક ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ, ચોરી કરીને ભાગી જાય અને પછી એ ચોરી બતાવવાનું પણ ઇન્ટેન્શન ન હોય કોઈ, બરાબર? એ હોય. અને ચોરી ક્યારે કરે માણસ? જયારે પોતા પાસે ન હોય ત્યારે બીજા પાસે ચોરી કરે, બરાબર? આ બે ત્રણ પોઈન્ટ જોજો. જયારે પોતા પાસે ન હોય ત્યારે બીજા પાસે ચોરી કરે, ચોરી કરીને ભાગી જાય, કોઈને ખબર ન પડે. પણ અહીંયા કાનુડો શું કરે છે જુઓ, અહીંયા શું કરે? પોતા પાસે કેટલું માખણ છે? લાખો ગાયો છે નંદરાયજી પાસે. કાનુડાને માખણ ની જરાય કમી નથી. તો ચોરી માણસ ક્યારે કરે? ત્યારે પોતા પાસે ન હોય અને બીજા પાસે જાય, બરાબર? તો અહીંયા એ સ્થિતિ નથી. અને પાછા છુપાઈ નથી જતા, આ દૂર ઉભા ઉભા હસ્યા કરે કાનુડા. અને ગોપી આવે, પકડાઈ જાય ઘણી વાર. બધા ગોપીઓને ખબર કાનુડો ચોરી કરી રહ્યા છે કે માખણ ખાય છે કે ચોરી અમને બધાને ઉડાવે છે. પકડાઈ જાય તો શું કરે? મોડામાં માખણ ભરીને ગોપીના મોડે ઉડાવે અને આંખોમાં વયું જાય જયારે બધું દૂધ ને બધું, અને ઠાકોરજી ભાગી જાય. તો આ રીતની બધી લીલાઓ એના માટે શ્રી વલ્લભ કહી રહ્યા છે, ગોકુલ ધૂર્ત ચરિત્રાયનમ. આવા ધૂર્ત ચરિત્ર, બધા મસ્તીખોર ચરિત્ર, શરારતી ચરિત્ર જે છે એ ભગવાનના છે. એ કેમ કરી રહ્યા છે? કે મન જે છે ને, એ મન જે છે એ ગોપીઓનું ચોરી લે ઠાકોરજી. તો માખણ રૂપી જે મન છે ને એ ચોરી કરે છે. ભગવાનને કોઈ માખણની કમી નથી, કે ભગવાનને કઈ માખણથી લેવા ના દેવા. આ મટીરિયલિસ્ટિક વસ્તુઓથી ઠાકોરજીને કઈ લેવા દેવા નથી. માખણથી શું મળી જવાનું છે? તો બધા કે ભગવાને જો માખણની ચોરી કરી, અરે માખણથી કઈ લેવા દેવા. આ લીલા કરીને ગોપીઓનું મન પ્રભુએ પોતામાં આકર્ષિત કરી લીધું, એમ અહીં કહી રહ્યા છે. એટલે આ આપણે જોઈ, આ ભગવાનની નિરોધ લીલા છે. હા, અલગ અલગ પ્રકારે ઠાકોરજી કેવી રીતે ભક્તોનું ચિત્ત પોતામાં ખેંચી રહ્યા છે એ આપણે જોઈએ. અહીંયા માખણ ચોરીનો પ્રસંગ એ ગોપીઓના ત્યાં કર્યું. તો ઠાકોરજી શું આજ્ઞા કરી? એ ચોર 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 કહેવા લાગી ને, તો ઠાકોરજી શું કીધું? ચોર તો તું છે. ઠાકોરજી શું આજ્ઞા કરી? ચોર તો તું છે. કેમ એવું કીધું? કેમકે ઠાકોરજી થી તમે અલગ કરીને, ભગવાન કૃષ્ણ થી અલગ કરીને છુપાડીને કોઈક વસ્તુ રાખો છો અને એનો ભોગ કરો છો. આ સકલ સૃષ્ટિના નાથ એ ભગવાન છે, આ સંપત્તિ બધી ભગવાનની છે. તો આપણો એ કર્તવ્ય છે કે જે પણ કઈ વસ્તુ આપણે ઉપભોગ કરીએ છીએ એ બધું ભગવાનને સમર્પિત કરીને કરીએ. એટલે ભગવાનને આરોગાવીને પોતે રાખતી ને, પોતે આરોગતી. તો ઠાકોરજી આવા બધા ઉત્પાત ન કરતા એમના ત્યાં. પણ એને શું કર્યું? ઠાકોરજી થી છુપાડીને એ વસ્તુઓ બધી રાખી, ઊંચી ઊંચી ચડાવીને રાખતી પાછી. ઠાકોરજી થી ચડાવી છુપાડીને બધી તમે વસ્તુ રાખશો જેટલી પણ, એ ઠાકોરજી પધારશે, માટલી ઉચકશે અને વાંદરાઓને ખવડાવી દેશે. તો એ વાત આપણે યાદ રાખવી કે ઠાકોરજી છુપાઈને નહીં, ઠાકોરજીને આપણે સમર્પિત કરીને વસ્તુનો ઉપભોગ કરજો. ઠાકોરજીને સન્મુખ થઈને કોઈ વસ્તુ કરશો તો એ સારી રીતે થશે. અને કેમકે ભગવાનને એ જોઈએ છે કે ઠાકોરજીના જે જીવ છે એ પ્રભુથી દૂર ન જાય, એ જીવોને સન્મુખ ભગવાનને કરવા છે. એટલે ગોપીને કીધું, અરે ચોર તો તું છે જે છુપાઈ છુપાઈને રાખે છે અને ભગવાનને સમર્પિત નથી કરી રહી, એ ચોર તો તું છે. અને વસ્તુ તો બધી ભગવાનની છે, આ દુનિયામાં બધી સત્તા ભગવાનની છે, ભગવાન શું ચોરી કરી લેવાના છે. તો અહીં એ વાત આવી. તો યશોદાજી પાસે પણ કમ્પ્લેન કરવા જાય ને, તો ઠાકોરજીને મુખારવીને જોઈને એ બધી કમ્પ્લેન હોય ભૂલી જાય. ઠાકોરજીને પકડીને લઈ જાય ઘણી વાર, તો પકડાઈ જાય ઠાકોરજી, પણ ઠાકોરજી પાસે જેમ જાય ને બધી કમ્પ્લેન ભૂલી જાય. ઠાકોરજી મુખારવીને જોઈ લે ને કઈ યાદ જ ના આવે, એ બધું થાય. તો એમ ઠાકોરજી અલગ અલગ ચરિત્ર કરીને બહુ મસ્તી ઠાકોરજી કરે. તો એવા ઠાકોરજી ગોકુલ ધૂર્ત ચરિત્રાય નમઃ. અને બીજું નામ આગળ કર્યો, ભક્ત વશીકરણ ચરિત્રાય નમઃ. ઠાકોરજી કેવા છે? કે આ ભક્તોને બધાને પોતાના વશમાં કરી લીધા છે, મોહિત થઈ ગયા છે બધા પ્રભુથી, પ્રભુના સૌંદર્યથી, પ્રભુની આ ચેષ્ટાઓથી, પ્રભુનો આનંદ સ્વરૂપ છે. તો એનાથી ભક્તો નેચરલી એટ્રેક્ટ થઈ ગયા છે. તો ભક્ત વશીકરણ ચરિત્રાય નમઃ, એવા આ પ્રભુ છે. અને ઠાકોરજી કેવા છે? કે દધી દુગ્ધ પ્રિયાય નમઃ. કે જે પ્રભુને આ દધી દુગ્ધ એ બહુ પ્રિય છે. કેમ દધી દુગ્ધ? જે રીતે દૂધ જે છે એને તાપ કરીએ, એને જયારે ગરમ કરીએ, એને જયારે તપીશ મળે એ દૂધને, ત્યારે એ પ્રભુને ભોગ ધરવા લાયક. કાચું દૂધ ભોગ ના આવે. જયારે એને તપીશ મળે, જયારે એ રેડી થાય, ત્યારે એ દૂધ ઠાકોરજીને પ્રિય છે. એ રીતે જ
दही पण जारे मंथन थाय दही नू जारे मंथन थाय त्यारे जे हमरे मथी माखण निकळे दही पण आखी प्रोसेस दूध थी दही बनवानी पण प्रोसेस पूरी करे त्यारे जईने ए प्रभु लायक थाय एवी रीते पण जारे भक्त छे पोतानी लौकिक आसक्ति जारे छोड़ी दे छे लौकिक आसक्ति ओछी करी दे छे अने प्रभु सन्मुख थाय छे त्यारे प्रभु ने भोगवा लायक प्रभु सेवा लायक ए बने ए प्रोसेस छे त्यारे प्रभु ने प्रिय थाय छे જેવી રીતે દધી અને દુગ્ધ પ્રભુને પ્રિય છે એ પ્રોસેસ થી નીકળે જેમ બંસી ઠાકોરજીને કેટલી પ્રિય છે હે ને પણ બંસી કેવી રીતે કેટલા મુસીબતોથી ગુજરે છે બંસી એ ઝાડને કાપવામાં આવે એ ઝાડને કાપવામાં આવે એમાંથી બંસી બને એમાં આટલા બધા કાણા કરવામાં આવે તો એ બધો જે કષ્ટ છે એ બંસી સહન કરે તો ત્યારે જઈને પ્રભુને આટલી પ્રિય છે કે પ્રભુ માટે જયારે એ જીવ સમર્પિત છે તો પ્રભુને પ્રિય થાય છે તો દુગ્ધ દધી દુગ્ધ પ્રિયાય નમઃ એવા પ્રભુ એવું પ્રભુનું સ્વરૂપ છે અહીં આપણે દર્શન કર્યું તો આ લીલામાં આપણે આટલો સમરી આપણે જોઈ એવી રીતે જ તમે ચતુર્ભુજદાસજીની વાર્તા દર્શન કરશો એ તો અત્યારની વાત છે સારસ્વત કલ્પની પણ અત્યારની તમે વાત દર્શન કરશો ચતુર્ભુજદાસજીનું જયારે ચરિત્ર જોશો તો પહેલી જ વાર્તા ચતુર્ભુજદાસજીની આપણે દર્શન કરીએ જેટલી સ્મરણ છે એટલી સંભળાવું છું એ વાર્તા અંતર્ગત આપણે જોઈએ કે એક વખતની વાત છે કે શ્રીનાથજીએ કુમનદાસજીને કીધું શું કીધું કે કુમનદાસ મારે છે ને એક ભક્તના ત્યાં છે ને ચોરી કરવા જવું છે ભક્તના ત્યાં છે ને માખણ દહી દૂધ આરોગવા જવું છે તો કુમનદાસ ચલ કુમનદાસ કુમનદાસ કે અરે જેજે આપ મને કહો છો ત્યાં જવાની પણ મને છે ને આ ફિલ્ડ નો એક્સપિરિયન્સ નથી આ ચોરી કેવી રીતે કરવી ને ચોરી કરીને ભાગી કેવી રીતે જવું ને બચી કેવી રીતે જવું ને છુપાઈ કેવી રીતે જવું કે મને એક્સપિરિયન્સ નથી જેજે અહીંયા તકલીફ થઈ જશે અને મને છે માર પડશે આપ તો ભાગી જશો મને માર પડશે તો કે અરે કાંઈ ના થાય શ્રીરાજજી કે અરે કાંઈ ના થાય ચાલ ને તું તો કે જે જે આપો એમ કહીએ દોડ્યા સાથે બધા એમ કર્યું એમણે એટલે હવે ત્યાં દોડ્યા અને આ જે ભક્ત છે એ તો બહાર ગઈ હતી એટલામાં શ્રીનાથજી એ તો કુમનદાસ ઉપર ચડ્યા અને માખણની ઉતારી આખી માટકી ઉતારી માખણની દૂધની અને આપ આનંદથી આરોગવા લાગ્યા થોડું કુમનદાસને આપ્યું તો બધા ખૂબ આનંદથી આરોગી રહ્યા છે એટલામાં થઈ અને અવાજ ખડબડ ખડબડ બહુ થતો હતો તો એ જે ગોપી હતી બહારથી આવીને જોયું કે આ તો ઘરમાં ખડબડાટ થાય છે અને ઠાકોરજી અને કુમનદાસજી પકડાઈ ગયા ત્યાં એને જોઈ લીધું કે ચોરી કરવા આવે આ લોકો જોઈ લીધું હવે ઠાકોરજી એ જ કર્યું ઠાકોરજી શું કર્યું મોડામાં બહુ બધું દૂધ ભરીને ગોપીના મોડે છે ને કોકડા કર્યા જોરના કોકડા કર્યા તો એ કર્યા પણ ઠાકોરજી આવી રીતે કરીને ભાગવાનો પ્રયત્ન કર્યો બરાબર પણ આમાં શું થયું કે આ તો ઠાકોરજી આ કોકડા કરીને ભાગ્યા તો કુમનદાસ ભાગતા નહોતા એમને ખબર નથી પડતી બરાબર તો ઠાકોરજી એનો હાથ પકડીને તરત કાંઈ ના કાંઈ કરીને ભાગ્યા આ ચરિત્ર તો સેમ ચરિત્ર માખણ ચોરી લીલામાં પણ થયું હતું અને શ્રીનાથજીના લીલામાં પણ થયું પણ આમાં વિશેષતા શું થઈ કે જયારે કુમનદાસજીના ઉપર ઠાકોરજી ચડ્યા હતા અને માખણ અને દૂધની જયારે માટલીઓ ઉતારતા હતા ત્યારે જે શ્રીનાથજીનું જે પીછોડું હતું એ પીછોડું ખુલવા લાગ્યું તો ઠાકોરજી હજી બે આપના જે ભુજા છે એ પ્રગટ કરી અને પીછોડું બાંધ્યું અને બીજી બે ભુજાથી જે છે એ ઠાકોરજીએ એ માટલી ઉતારી તો આ જે લીલાના દર્શન જે છે એ કુમનદાસજીએ કર્યા અને આ જોઈને એ ચતુર્ભુજ સ્વરૂપના જે દર્શન કર્યા કુમનદાસજીએ તો એ લીલા દર્શન કરીને અને પછી દોડીને બચતા આ પાછા પોતાના ઘરે આવ્યા જયારે કુમનદાસજી ત્યારે એમને સમાચાર મળ્યા કે એમના ઘરે જે છે એ બાળકનું પ્રાગટ્ય થયું છે તો આ લીલાનું અનુસંધાનથી એમણે પોતાના પુત્રનું નામ ચતુર્ભુજદાસ રાખ્યું તો ચતુર્ભુજદાસજી એ રીતે નામ પડ્યું તો કહેવાનું તાત્પર્ય છે કે શ્રીનાથજી કે ભગવાન કૃષ્ણ બંને એક જ સ્વરૂપ છે એમાં કંઈ જ ભેદ નથી બંને સ્વરૂપોમાં જે લીલા એ ભગવાન કૃષ્ણએ કરી એ જ લીલા બધી શ્રીજી બાવાએ કરી એ જ ફલનું દાન જે ત્યારે થયું એ અત્યારે શ્રીજી બાવાએ કરી રહ્યા છે અને કર્યું છે એ બધા આપણે વાર્તા પ્રસંગોમાં દર્શન બહુ સુંદર રીતે કરીએ છીએ તો આ પ્રસંગ આપણે જોયું હવે આ તો માખણ ચોરીનો પ્રસંગ થયો હવે આ પ્રસંગનું થોડું આપણે રહસ્ય પણ જોયું
હવે આગળનો જે પ્રસંગ છે એ મૃતિકા ભક્ષણનો પ્રસંગ છે. બધાને એમ તો ખ્યાલ જ હોય પણ એનું સમરાઇઝેશન આપણે થોડું કરી દઈએ. હવે ઠાકોરજી રમતા થયા આંગણમાં, તો હવે બહાર ઠાકોરજી રમવા લાગ્યા ફ્રેન્ડ્સ જોડે, બલદાવ જોડે, બલરામજી જોડે. તો હવે યશોદાજી આ બધો પ્રસંગ જે આગળના જે અસુરોને માર્યા, આ માખણ ચોરીની લીલાઓ, આ બધું પ્રસંગ તો દર્શન કરતા હતા, પણ હજી એ ઠાકોરજીમાં અસંભાવનાનો દોષ હતો. અસંભાવના દોષ સમજો શું હોય, કે ઠાકોરજી ના ના આવું ના કરી શકે, આ ઠાકોરજી ના કરી શકે એમ, એવો પ્રકારનો દોષ. જેમ ઠાકોરજી આ ગોર્ધન પર્વત કેવી રીતે ઉપાડે, ઠાકોરજી ના ઉપાડી શકે. ઠાકોરજી આ શકટને લાત મારી દીધી તો એ પલટી થઈ ગયો, જે ગાડો હતો એ પલટી થઈ ગયો. તો ઠાકોરજી ના ના આ બાળક છે, નાનો બાળક છે, આ થોડે આવું કરી શકે. તો એ હજી મનમાં હતું કે ના ના મારો તો જે કાનુડો છે એ લૌકિક બાળક જ છે, એમાં કઈ અલૌકિકતા એટલી બધી નથી. પ્રેમ થઈ ગયો બહુ બધો, પણ પ્રેમ કેવલ પ્રેમથી કામ ના ચાલે. તો મહાત્મ્ય પણ જરૂરી છે, મહાત્મ્યથી ઇમ્પોર્ટન્સ આવે તો એ પણ બહુ જરૂરી છે. તો મહાત્મ્ય જાણવું જરૂરી છે. તો ઠાકોરજીએ શું કર્યું કે હવે ઠાકોરજી વિચાર્યું કે પ્રેમ તો આ લોકોને થયું છે, પણ હજી પણ જે છે અસંભાવનાનો દોષ ઇત્યાદિ છે. મને લૌકિક બાળક જ જાણે છે, નાનો કોઈ બાળક હોય 2-5 વર્ષનો એમ જાણે છે આ લોકો. એટલે પછી ઠાકોરજીએ વિચાર કર્યો કે હવે જે છે આમ તો ચાલશે નહીં. એટલે પ્રભુએ જે છે માટી ખાવાનો વિચાર કર્યો. તો ઠાકોરજી આંગણમાં ગયા અને બલદાવ અને બધા ફ્રેન્ડ જોયે એ રીતે ઠાકોરજી માટી ખાઈ, માટી ખાધી, જેને જઈને કમ્પ્લેન કરી દીધી, જઈને એ લોકોએ કમ્પ્લેન કરી દીધી. બરાબર. તો યશોદાજી દોડતા આવ્યા, પહેલા તો ક્રોધિત આવ્યા, ક્રોધિત યશોદાજી દોડતા આવ્યા કે આ લોકો શું કે છે. અને બલરામ તો કોઈ દિવસ ખોટું ના બોલે, બલરામે કીધું છે આ વખતે, એ તો કઈ કે નહીં. તો ઠાકોરજીને જઈને પૂછ્યું કે લાલા તે માટી કેમ ખાધી. તો ઠાકોરજી કીધું હે મૈયા માટી, ના ના મેં કઈ નથી ખાધું, ના પાડી દીધી ભગવાને, મૈયા મેં તો નથી ખાધી. તો કે બધા કહી રહ્યા, તારા ફ્રેન્ડ્સ કહી રહ્યા છે બધા, તો કે એ તો ખોટું બોલે છે. મને શું કીધું, એ તો ખોટું બોલે છે. અચ્છા એવું છે, ખોલ તારું મોડું, ખોલ બતાવો મને. તો ઠાકોરજીએ મુખ દેખાડ્યું, મુખ ખોલ્યું. તો યશોદાજીનું જે આ દોષ જે હતો એ મુખ દર્શન કરવાથી, મુખમાં એ બ્રહ્માંડનું દર્શન જયારે યશોદાજીએ કર્યું, ઠાકોરજીએ કરાવ્યું, એ મુખમાં એ બ્રહ્માંડનું બધા સ્ટાર સેટેલાઇટ બધું જો, પ્લેનેટ્સ બધા, સૂર્ય કેટલા બધા, બધું આખું જે યુનિવર્સ છે એમાં દર્શન જયારે થયું, અને એ નાનકડા અર્થના અંદર એ પોતાને જયારે જોયું કે આ આખા યુનિવર્સના અંદર તમે આટલા છો જરાક, તો એ જયારે દર્શન કર્યું યશોદાજીએ, તો એમને મહાત્મ્ય જ્ઞાન થયું, એમને મહાત્મ્ય જ્ઞાન થયું અને પ્રભુનું જ્ઞાન થયું, ઠાકોરજીના સ્વરૂપનું જ્ઞાન થયું. એ જ્ઞાન થયું તો હવે એ જે અસંભાવના દોષ હતી એ તો જ્ઞાનના કારણે દૂર થઈ ગયો. પણ હવે ઠાકોરજીને મહાત્મ્ય નથી આપવો વધારે, એટલે ઠાકોરજીએ પાછી પોતાની જે માયા, વૈષ્ણવી માયા છે એનાથી એ જે જ્ઞાન છે એ હાઈડ કરી દીધું. ઠાકોરજીએ એ વૈષ્ણવી માયાથી જે જ્ઞાન છે એ હાઈડ કરી દીધું, કે આ ભગવાન પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ છે, એ હાઈડ કરી દીધું. અને ફરી પાછા યશોદાજી જેમ પહેલા હતા એવા થઈ ગયા, અને ઠાકોરજીને તરત ગોદીમાં લઈને અને આપે આલિંગન કર્યું અને ઠાકોરજીને રમાડવા લાગ્યા. આટલું ચરિત્ર આપણને પ્રાપ્ત થાય છે. તો હવે આમાં આપણે જયારે જોઈએ કે આ જે ચરિત્ર છે એમાં પહેલા ધ્યાન આપ્યું અને પછી ચોપાડી દીધું, તો આપવાનો ફાયદો જ શું થયો, આપણને સવાલ એમ થાય ને કે જયારે જ્ઞાન આપ્યું અને પછી છુપાડી દીધું તો આપવાનો ફાયદો જ શું થયો. પણ જ્ઞાન આપ્યું અને છુપાડી દીધું એ બરાબર છે, પણ જ્ઞાન થયું ને એના પછી એ જે જ્ઞાન છુપાડ્યું, પણ જે જ્ઞાનના જે સંસ્કાર હતા કે આ ઠાકોરજી જે છે એ નોર્મલ નથી, એ અલૌકિક બાળક છે, એ પ્રકારના સંસ્કાર જે હતા ને એ રેવા દીધા, એ બધું વાઇપ આઉટ નતું કર્યું. એ જે અલૌકિક બાળક છે એ પ્રકારના સંસ્કાર કે આ નોર્મલ અસંભાવના જે દોષ હતું ને કે આ મારો કાનુડો ન કરી શકે એવી જે વાત હતી ને એ દૂર કરી. આ વાત આમાં આપણે જોઈ. બીજી વાત શું હતી, બીજી વાત હતી કે ઠાકોરજીએ માટી ખાધી. બરાબર, ત્યાં એ જ પ્રસંગ છે ને
કે ઠાકોરજી માટી ખાધી, બધાએ કીધું કે ઠાકોરજી માટી ખાધી, અને અહીં શું કહી રહ્યા છે પ્રભુ, શું કહી રહ્યા છે મેં માટી નથી ખાધી. તો આપણને એવો પ્રશ્ન થાય કે એ સત્ય સંકલ્પ વિષ્ણુ જે છે એ જે કોઈ દિવસ જે છે અન્યથા ના બોલે, તો એ ખોટું બોલ્યા કે ખોટું બોલ્યા હશે, એવો પ્રશ્ન થાય. તો અહીં સુબોધજી મહર્ષિ મહાપ્રભુ આજ્ઞા કરે છે કે ભગવાન તો સત્ય સંકલ્પ જ છે, ભગવાન ખોટું નથી બોલી રહ્યા. ઠાકોરજી જે પૂતનાએ જે બાળકોને માર્યા હતા, ઘણા બધા જે નવજાત બાળકોને જે પૂતનાએ માર્યા હતા, એ બાળકો પૂતનાને, ભગવાને પૂતનાને મારી અને એ બાળકોને પોતાના હૃદયમાં સ્થાન ભગવાનને આપ્યા હતા, બરાબર, સ્થાન આપ્યો હતો, પણ એ લોકોનો ઉદ્ધાર હજી સુધી થયો નહોતો. એટલે ભગવાને માટી જે છે એ પોતાના મુખમાં મૂકીને અધરામત રૂપથી એમને પ્રદાન કરી, અધરામત રૂપથી એમને પ્રદાન કરી કે જેમના જે પ્રસાદી અરોગવાથી ખાવાથી જે છે એ બાળકોનું તરત જ ઉદ્ધાર થઈ ગયું. તો આ ભગવાનના જે કાર્ય હોય છે એ પોતા માટે નથી હોતા, કે લૌકિક બાળક હોય કેમ હોય કે એની વિટામિન ડેફિશિયન્સી હોય કે ભૂખ લાગી હોય એટલે એને કઈ મળ્યું ના હોય એટલે માટી ઉપાડીને ખાઈ, એ કારણ નથી. ભગવાનને માટી નથી ખાધી, પોતાના માટે નથી ખાધી. ભગવાનને આ અલૌકિક ચરિત્ર પ્રગટ કરવું હતું કે એ જે નવજાત બાળકો હતા એ બધા બાળકોને પ્રભુએ ઉદ્ધાર કરવો હતો, એટલે અજરામૃત એમને આપ્યું. એટલે આપણને પણ એ શીખવું જોઈએ કે ઠાકોરજીનું પ્રસાદી અવશ્ય ખાવું લેવું નો આગ્રહ રાખવો જોઈએ. તો એનાથી આપણી જે બુદ્ધિ છે એ શુદ્ધ રહે, એ સુધરે, અને લૌકિક વિચારો અને પ્રભુ બહિર્મુખતાના વિચારો નહીં આવે, આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે પ્રભુનું નામ ત્રિવિધ નામાવલીમાં છે, યશોદા મોહ નાશકાય નમઃ. યશોદાજીને જે મોહ હતું, શું મોહ હતું કે આ તો લૌકિક બાળક છે એ પ્રકારનો જે મોહ હતો, એ મોહને, યશોદાજીના મોહને ઠાકોરજીએ નાશ કર્યો, એ ત્રિવિધ નામાવલીમાં નામ છે. બીજું નામ જે છે અહીંયા બહુ સરસ નામ છે, નામ બહુ સુંદર આપ્યું છે કે મૃત્સના, 54 નામ છે, 54મું નામ, મૃત્સના ભક્ષણ ભીત યશોદા તાળન સંત્રાસ નયનારવિંદાય નમઃ. કે મૃત્સના ભક્ષણ ભીત એટલે માટી ખાઈને, મૃત્સના ભક્ષણ ભીત એનાથી મૃત્સના ભક્ષણ કરવાથી ભીત ડરેલા, અને યશોદા તાળન સંત્રાસ, યશોદાજી મારશે એ ડરતી, સંત્રાસ નયના અરવિંદ, સંત્રાસિત જેમના નયન છે એવા ભગવાન, ડરેલા જેમની આંખો જેમની ડરેલી છે એવા નયના અરવિંદાય નમઃ, એવા ભગવાન. તો અહીં શું કહી રહ્યા છે કે માટી ખાઈ, માટી કે ખાને સે ક્યા હુઆ, યશોદાજી મારને આય, દોડતે હુએ મારને આય, તો એનાથી શું થયું, ઉસે ક્યા હુઆ કે ઠાકોરજી ડર ગયે, ઠાકોરજી ડર ગયે, અને એનાથી ડરેલી નેત્રો ઠાકોરજી ના છે. જયારે યશોદાજી આવે ને, બોલ કાનુડા, શું થયું, દંડો લઈને આવ્યા હતા ઠાકોરજી ને મારવા માટે, તો ત્યારે ઠાકોરજી ડરી ગયા. આપણને પ્રશ્ન થાય કે એ જગદીશ જગન્નાથ ભગવાન ઈશ્વર જે છે એ ડરી ગયા, એવું કેમ? તો અહીં કહી રહ્યા છે સુબોધજીમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી રહ્યા છે કે ઠાકોરજી ડર્યા નથી, ઠાકોરજીને યશોદાજીની બીક લાગી. ઠાકોરજીના શ્રીઅંગમાં, ભગવાન કૃષ્ણના શ્રીઅંગમાં અનેકો ભક્તો બિરાજી રહ્યા છે, ઠાકોરજીના શ્રીઅંગમાં ભક્તોનું વાસ છે, એટલે બધું ઠાકોરજી માફ કરી દે, પણ ભક્તોનું અપરાધ પ્રભુ માફ નથી કરતા. શ્રીપતિ દુખિત ભક્ત અપરાધ, એવા પ્રભુ છે. શ્રીપતિ એવા ભગવાન જે છે ને, એ સૌથી વધારે દુખિત ક્યારે થાય, કે ભક્ત અપરાધ થાય. તો ભગવાન કૃષ્ણના શ્રીઅંગમાં અસંખ્ય ભક્તો નિવાસ કરી રહ્યા છે. એવી રીતે આપણા શ્રી આચાર્યજી, શ્રી મહાપ્રભુ, શ્રી ગુસાઈજી ના બધા શ્રીઅંગ સ્વરૂપ છે, બધા ભક્તો 252-84 ભક્તો. હરિવંશજી સાથે હરિવંશજીની ઠોકર લાગી તો શ્રી ગુસાઈજીના નેત્રો દુખવા લાગી, કેમ કે નેત્ર છે. એવી રીતે ભગવાન કૃષ્ણના જે શ્રી વિગ્રહ છે એ બધા ભક્તો નિવાસ કરી રહ્યા છે. તો અહીં જો, એટલે હવે જો પાછો નામ વાંચો, મૃત્સના ભક્ષણ ભીત યશોદા તાળન સંત્રાસ નયનારવિંદાય નમઃ. મૃત્તિકા ભક્ષણ કરવાથી યશોદાજી દોડીને જે આવ્યા,
લાકડી લઈને કાનુડાને મારવા માટે, તો કાનુડો આમ ડરીને જોઈ રહ્યા છે કે આ મને લાકડી મારી ન દે, લાકડી મારશે તો યશોદાજીને અપરાધ પડશે, કે ભક્તોનો અપરાધ થશે, અને ભક્તોનો અપરાધ કરવાથી અંતરાય બહુ વધી જાય છે, એ નિરોધ કરવામાં બહુ અંતરાય થશે, બહુ બાધક થઈ જાય છે. એટલે ઠાકુરજી એ ડરી રહ્યા છે, અને ઠાકુરજીને ડરતા જોઈને યશોદાજીએ લાકડી મૂકી દીધી. આવું ઠાકુરજીનું મુખારવિંદ જોયું ને, સંત્રાસ નયનારવિંદાય, તો એ જે મુખારવિંદ જ્યારે યશોદાજી આવું ઠાકુરજી જોયું તો લાકડી મૂકી દીધી, અને કાનુડાને પૂછ્યું, કાનુડાને માટી ખાધી એમ ચીડાઈને, ખાલી માટી ખાધી એમ પ્રશ્ન કર્યો લાકડી ને મારી. તો અહીં સુબોધની જેમાં બહુ સુંદર ભાવ સમજાવ્યો કે ઠાકોરજીએ યશોદાજીને અપરાધથી પણ બચાવ્યા, અને યશોદાજીનો જે દોષ હતો એ પણ જે દૂર કરી દીધો, એવા કૃપાળુ ઠાકોરજી છે. સર્વ વિમોહકાય નમઃ, કે સર્વને વિશેષ મોહ કરાવી દીધો ઠાકોરજીએ, બધા પોતામાં જે છે અટેચમેન્ટ પેદા કરી દીધી ઠાકોરજીએ. અને ઠાકોરજી કેવા છે, મહાત્મ્ય પ્રદર્શકાય નમઃ. ઠાકોરજી કેવા છે કે પોતાનું મહાત્મ્ય જે છે એ બધાએ બધાને બતાવ્યું, પોતાનું મહાત્મ્ય જે છે એ બધાને મહાત્મ્ય પ્રદર્શકાય, બધાને સારી રીતે પ્રકર્ષેણ દર્શન કરાવ્યું, સારી રીતે દર્શન કરાવ્યું, એવું મહાત્મ્ય જે છે એ ભગવાનનું છે અહીંયા. અને પરબ્રહ્મ બોધકાય નમઃ, પરબ્રહ્મનું બોધન જે છે કે હું પરબ્રહ્મ સ્વરૂપ છું એનું બોધન યશોદાજીને કરાવ્યું, એ આપણે અહીં દર્શન કર્યું. તો આ વૃત્તિકા ભક્ષણ લીલામાં મુખ્ય રૂપથી સાર આ હતો જે મેં તમને બતાવ્યો. આપણે હજી સુધી માખણ ચોરી લીલાનું દર્શન અને મૃતિકા ભક્ષણ લીલાનું દર્શન કર્યું. હવે આપણે આગળ જે છે સુંદર લીલા ઠાકોરજીની જે છે એનું દર્શન કરશું. આગળ જે લીલા છે બધા સાંભળો છો ને, સમજ પડે છે ને, જોતા જોતા સુઈ તો નથી ગયા ને બધા? તો આ રીતે આપણે બે લીલાનું દર્શન કરું, કઈ પૂછવું હોય તો પૂછી લેજો, એવી રીતે કઈ એવું જરૂરી નથી કે એવો કોઈ રૂલ આપણે બનાવ્યો નથી, સ્ટાર્ટિંગમાં કોઈ એગ્રીમેન્ટ સાઈન નથી કર્યો કે મારે બોલવું જ ને તમારે ખાલી સાંભળવું જ, એવું કઈ નથી. તમને કઈ પૂછવું હોય તો પૂછી શકો છો. ત્રીજી લીલાનું દર્શન કરીએ, પછી બે મિનિટ આપીશ, કઈ પૂછવું હોય તો જરૂર પૂછી લેજો. ત્રીજી લીલા જે છે એ દામોદર લીલાનું દર્શન કરીએ આપણે. દામોદર લીલામાં ઠાકોરજીએ હવે વિચાર્યું કે યશોદાજીની હજી પણ થોડીક ઘણી જે અન્યાસક્તિ રહી ગઈ હોય, એ ગ્રહ કાર્યોમાં આસક્તિ રહી ગઈ હોય, તો એ થોડીક હજી ઠાકોરજીની દૂર કરી રહી, એમ પ્રભુએ વિચાર્યું. ઠાકોરજી જો અહીં ઠાકોરજી સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપે પ્રગટ થયા, અને ગુરુની જેમ પણ પ્રગટ થયા, કે એ ઠાકોરજીએ બતાવ્યું કે આમ કરવું જોઈએ, પોતાની લીલા કરીને જ, પોતાની લીલા કરીને જ આ બધા જે દોષો હતા એ દૂર કરી દીધા, અલગ અલગ લીલાઓ દ્વારા. જેમ ગોર્ધન લીલામાં જુઓ, ઠાકોરજી પોતે બતાવે છે કે આ કરો આ નહીં કરો, એ ગુરુ, ઠાકોરજી ગુરુનું કાર્ય પણ કર્યું, ઠાકોરજીએ કૃષ્ણ પોતે પરબ્રહ્મનું કાર્ય પણ કર્યું. તો એ રીતે પ્રભુએ પોતે પ્રગટ થઈને ડેમો આપીને જે છે એ બધા કાર્યો સિદ્ધ કરી દીધા. તો અહીં આપણે એ જોયું. હવે દામોદર લીલા અંતર્ગત આપણે જયારે જોઈએ કે ઠાકોરજીને છે ને હવે યશોદાજી દધી મંથન કરી રહ્યા છે, કે જે બધા હેલ્પર્સ હતા ત્યાં નંદરાયજી નંદાલયમાં, જે બધા હેલ્પર્સ હતા એ બધા જે હેલ્પર છે ને એ કંઈક બીજા બીજા કામમાં બિઝી હતા. તો એ જયારે બિઝી હતા બીજા કામોમાં, તો એટલામાં યશોદાજી વિચાર્યું કોઈ વાંધો નહીં તો હું જ કરી લઈશ. તો દધી મંથન યશોદાજી કરી રહ્યા છે. તો દધી મંથન જયારે કરી રહ્યા છે તો ઠાકોરજીને ભૂખ લાગી. ઠાકોરજીને ત્યાં પધાર્યા ઠાકોરજી, અને ઠાકોરજી કહ્યું મને ભૂખ લાગી. આ જે બધી લીલાઓ છે ને, બાલ લીલા જે હોય ને, એ 5 યર્સ ના નીચેની લીલાઓ હોય બધી, અંડર 5 યર્સ ની લીલા. બાલ લીલા જયારે આપણે વાત કરીએ, અંડર 5 યર્સ ની લીલા હોય બધી. એટલે ઠાકોરજીની વય એટલી જ છે, 4, 3, 4 અને 5 વર્ષ, એનાથી વધારે નથી. તો દધી મંથન જયારે કરી રહ્યા છે ત્યારે ઠાકોરજી પધાર્યા, અને દહી જે મંથન કર્યું ઠાકોરજીએ રોક્યું, પકડી લીધું, જે ડિસ્ટ્રિક્ટ હતી ને પકડી લીધી, એને કીધું કે મને ભૂખ લાગી. તો એ ભૂખ લાગી છે તો એ બંધ કરાવ્યું. તો યશોદાજી કીધું કઈ વાંધો નહીં કાનુડા, તને દૂધ પીવડાવી દઉં એમ કરીને, અને ઠાકોરજીને દૂધ પીવડાવવા યશોદાજી લાગ્યા. એટલામાં યશોદાજી દૂધ તો પીવડાવતા હતા, અને એટલામાં યશોદાજીએ જોયું કે છે ને
દૂધ ગરમ કરવા મૂકેલું હતું, બીજું દૂધ ગરમ કરવા મૂકેલું હતું એ છે ને ઓવરફ્લો થતું હતું, ઉફનતું હતું એ દૂધ જે હતું એ ઓવરફ્લો થતું હતું. એટલામાં યશોદાજીનું માઇન્ડ ડાયવર્ટ થયું અને એમણે શું કર્યું, ઠાકોરજીને ગોદીમાં જે હતા ઠાકોરજીને ઉઠાડીને બાજુમાં મૂક્યા, અતૃપ્ત ઠાકોરજીને છોડીને એ પોતે ત્યાં અંદર ગયા. ઠાકોરજીને આ ગમ્યું નહીં કે આ લૌકિક કાર્ય માટે તે મને એવી રીતે મૂકી દીધું, તો ઠાકોરજીને ગમ્યું નહીં. તો હવે ઠાકોરજીએ શું કર્યું, ઠાકોરજી ઉભા થયા એ જે દધી મંથન જ્યાં કરતા હતા એ જે માટલી હતી એ માટલી ફોડી નાખી, ગુસ્સો થઈને માટલી ફોડી નાખી. પછી ઠાકોરજી અંદર પધાર્યા, અંદર પધાર્યા ત્યારે ઠાકોરજી જોયું કે ઓહો હો આ શું ચાલી રહ્યું છે. અંદર જયારે ઠાકોરજી પધાર્યા એમણે જોયું કે બહુ બધી બરણીઓ ભરીને ને કાનુડાથી છુપાવીને અને ઉપર દહીં ભરી રાખ્યું છે, બધું દહીં દૂધ માખણ બધું છે ને ઉપર ભરી રાખ્યું છે કે કાનુડો જોઈ ન જાય એ રીતે બધું ભરીને રાખ્યું છે. ઠાકોરજી ત્યાં અંદર પધાર્યા, થોડુંક ઠાકોરજી આરોગ્યું, બાકી બધું વાંદરાઓને ખવડાવી દીધું, બાકી માટલાઓ ફોડી દીધા ને વાંદરાઓને ખવડાવી દીધું. આ કાર્ય કર્યું. એટલે આ યશોદાજી જયારે બહાર પધાર્યા એ જે ઓવરફ્લો થતું હતું દૂધ એને જોઈને બહાર પધારે ઠાકોર જોયું કે આ બધું ભાઈ કાનુડાનું જ કામ છે. તો યશોદાજી એ પાછું કાનુડાને ગોતવાનું શરૂ કર્યું, કાનુડો મળ્યો તો કાનુડાને પાછળ પકડવા દોડ્યા યશોદાજી. સ્ટોરી સંભળાવું છું, રહસ્ય પછી બતાવીશ. તો પકડવા દોડ્યા અને થોડીક વાર તો યશોદાજી પાછળ દોડ્યા, કાનુડો પકડાયો નહીં. પછી થાકી ગઈ મમ્મી, થાકી ગઈ મારી એમ જોઈને કાનુડા પકડાઈ ગયા. કાનુડા પકડાઈ ગયા તો યશોદાજી વિચાર કર્યો કે આને તો કઈ પનિશમેન્ટ આપવી પડશે. તો યશોદાજીએ ઉખલ સાથે એ ભગવાનને બાંધી દીધા, હવે બાંધવામાં પણ બહુ સમસ્યા થઈ. બાંધવામાં સમસ્યા એ થઈ કે દોરી જેટલી લાવે બધી નાની પડે. પેલા એક નાની દોરી લાવ્યા, હવે 4 વર્ષ તો બાળક હોય એને બાંધવું હોય તો કેટલી દોરી લાગે, આટલી લાગે 1 મીટર 2 મીટર વધારે કેટલી લાગવાની હોય. તો જયારે પણ જેટલી પણ દોરી લાવી ઘરની બધી દોરી પૂરી કરી દીધી, પણ તો એ 2 આંગળી નાની પડી જતી. આ પ્રકાર થયો, બંધાય નહીં. પછી યશોદાજી બહુ દુઃખી થયા અને બંધાતો કેમ નથી કે દુઃખી થયા. ઠાકોરજી યશોદાજી દુઃખી જોઈને આરતી યુક્ત જોઈને ઠાકોરજી બંધાઈ ગયા. આટલો પ્રસંગ આપણે દર્શન કર્યો. હવે આનો રહસ્ય આપણે થોડો દર્શન કરીએ. વિલ સ્ટાર્ટ ફ્રોમ ધ માટલા ફોડવાથી. માટલા ઠાકોરજી ફોડી દીધા. હવે આપણને એક પ્રશ્ન થાય કે અરે ભાઈ માટલા શું બગાડ્યું હતું, શું કરવા ફોડી નાખ્યા હશે, કઈ બગાડ્યું એને કઈ કીધું આપણને કઈ. માટલો તો બિચારો નિર્જીવ પ્રાણી છે, બેઠો હોય શાંતિથી, એને કઈ બોલ્યો હોય નથી, શું કરવા તોડી દીધા હશે. તો અહીંયા ત્રિવિધ નામાવલીમાં નામ છે ચોર્ય વિશંકિત ઈક્ષણાય નમઃ. ઠાકોરજી માટલા તરફ જોયું અને યશોદાજી તરફ જોયું કે આ બધી વસ્તુ મારથી છુપાડીને રાખી છે, તો એ સારી વાત નથી, તો એટલે મારાથી જે વસ્તુ છુપાડીને રાખો એ ઠાકોરજીને ગમ્યું નહીં એટલે એ તોડી. આ એક ભાવ જોયો. બીજો ભાવ, જયારે યશોદાજી દધી મંથન કરતા હતા ત્યારે યશોદાજી સતત છે ને ઠાકોરજીની કઈ કઈ લીલાઓ છે, ઠાકોરજીની લીલાઓના જે એમણે પોયમ્સ બનાવ્યા હતા, કીર્તન બનાવ્યા હતા, એ ગાન કરતા રહેતા હતા યશોદાજી. તો અહીંયા એક સુંદર ભાવ એ પણ બતાવ્યો કે જયારે આવી રીતે ગાન કરતા હતા તો એમનું મન જે છે પ્રભુમાં સરસ રીતે રહેતું હતું. એટલે આપણે શું કરવું જોઈએ, આપણે પણ આપણા લૌકિક કાર્યો જયારે કરતા હોઈએ ત્યારે પ્રભુનું સ્મરણ સતત ચાલતું રાખવું. વ્યાવૃત તોપી હરવ ચિત્તમ શરણાદવ યતેજ સદા. ભક્તિ વર્ધની મેં મહાપ્રભુજે આજ્ઞા કરી કે વ્યાવૃત્તિ આપણે એવી બધી એક્ટિવિટીઝમાં એન્ગેજ હોઈએ દેટ ઇઝ નોટ રિલેટેડ ટુ ભગવદ સેવા, ત્યારે શું કરવું જોઈએ કે વ્યાવૃત્તોપી હરવ ચિત્તમ શરણાદવ યતેજ સદા. એક ભક્તની બહુ વાર્તા, નારાયણદાસની વાર્તા યાદ આવી મને જયારે આ ટોપિક ઉઠ્યું. એમાં શું આજ્ઞા કરી, નારાયણદાસ છે ને કામે જતા, એ જોબ પર જતા જયારે, તો નારાયણદાસ ને એવું રહેતું કે જોબ પર તો જઈશ પણ ત્યાં એટલો બધો બિઝી થઈ જઈશ કે મને પ્રભુ યાદ જ નહીં આવે. તો એમણે શું કર્યું, એક નોકર રાખ્યો, એક પેડ સર્વન્ટ રાખ્યો, જેનું કામ શું, થોડીક વારમાં બોલવાનું કે ભૈયાજી ગોકુલ કબ ચલોગે. એનું કામ એટલું જ, એ સર્વન્ટનું આખા દિવસમાં કામ એટલું જ કે એવરી હાફ એન આવર છે ને રિમાઇન્ડ કરાવી દેવાનું કે ભૈયાજી ગોકુલ કબ ચલોગે, નારાયણદાસને એટલું કહી દેવાનું.
तो एवरी हाफ एन आवर ये रिमाइंड कराई दे कि नारायण दास भैया जी गोकुल कब चलोगे, श्री यमुना जी के सन्मुख कब होगे, श्री महाप्रभु जी के दर्शन कब करोगे, श्रीनाथ जी के दर्शन कब करोगे, ए आटलू स्मरण करावी दे એટલે તરત નારાયણદાસ જીને એ જે છે એ શ્રીનાથજી નું સ્મરણ થઈ જાય, ત્યાં વિરાજતા શ્રી મહાપ્રભુજી નું સ્મરણ થઈ જાય, ગોકુળના સુંદર ગોકુળ ગામ નું સ્મરણ થાય, ત્યાં શ્રી વલ્લભ બિરાજે છે એ યમુનાજી નું સ્મરણ થઈ જાય, તો તરત જ એ લીલાનો એટમોસ્ફિયર પાછું આવી જાય, એ લૌકિક માંથી મન નીકળીને. કહેવાનો તાત્પર્ય છે જયારે પણ આપણે એવા કાર્યમાં હોઈએ હરિમાં ચિત્ત રાખીએ સ્મરણ કરતા રહીએ તો ચિત્ત રહે એવી રીતે જાય યશોદાજી પણ, કેમકે એમનું જે છે એ વાચિક કાયિક ને માનસિક નિરોધ ઘણા હદ સુધી થઈ ચુક્યું છે, ભગવાને કરાવી દીધું છે, એ બાલ લીલામાં જ કરાવી દીધું છે, એટલે આ નિરોધ સિદ્ધ છે, એટલે તરત જ વાચામાં એમને સતત જે છે એ ભગવત નામ ભગવત સ્મરણ ભગવત ગુણગાન છે. તો આપણે પણ વાચામાં રાખશું તો એ વાચામાં રાખશું તો એ મનમાં ચડશે, વાચામાં જ નહીં હોય મનમાં કેવી રીતે ચડશે, તો એ વાત છે. એટલે આ વાત આપણે જોઈ. બીજી વાત આપણે આ ચૌર્ય વિશંકિત ઈક્ષણાય નમઃ એ જોઈ કે યશોદાજીએ જોયું કે અરે આ તો બધું મારથી છુપાડી છુપાડીને રાખે છે, તો ઠાકોરજીને નથી ગમતું, જે પણ આપણા પાસે હોય પ્રભુને સમર્પિત કરીને વાપરો, વાપરવામાં ના નથી, પ્રભુને સમર્પિત કરીને દેખાડીને ઠાકોરજીને વાપરો તો ઠાકોરજીને આનંદ થશે એ અહીં બતાવ્યું. પછી ઠાકોરજીને આ બધી શરારત જોઈને આ બધી મસ્તી જોઈને યશોદાજીએ જયારે બાંધવાનું શરૂ કર્યું ઠાકોરજી બંધાય નહીં. ઠાકોરજી એ જગદીશ જગન્નાથ છે, એ કોઈનાથી બંધાય એમ છે નહીં, કોઈ પણ આજ સુધી ભગવાનને બાંધી શક્યું નથી, કેમ કે ભગવાન જે છે એ સર્વશ્રેષ્ઠ સર્વેશ્વર છે, તો એને કેવી રીતે બંધાય. યશોદાજી બહુ પ્રયત્ન કર્યો બાંધવાનું પણ બંધાય ને ઠાકોરજી, હંમેશા બે આંગળી નાની પડી જાય. મહાપ્રભુજી કહે છે કે એ બે આંગળી કઈક હતી એ તમે ભૂલી ગયા, એ બે આંગળી શું હતી જેનાથી ઠાકોરજી બંધાય. શ્રી વલ્લભ આજ્ઞા કરી એ શરણ અને સમર્પણ એ જે બે કંઠી પહેરીએ છીએ ને આપણે, જે શ્રી મહાપ્રભુજી દ્વારા આપણને આપેલી છે શરણ, એટલે આપણે શરણ ભાવના શ્રી કૃષ્ણ શરણ મમ સદા કૃષ્ણ મારા રક્ષક છે એવો જે ભાવ છે, અને સમર્પણ જે બીજું છે કે હે કૃષ્ણ આ બધું મારા પાસે જે છે એ આપના માટે છે, આપ એનો અંગીકાર જયારે કરશો એના પછી જ હું એનો જે છે એ યુઝ કરીશ, આપનું પ્રસાદી વસ્તુઓનું યુઝ કરીશ, એ પ્રકારનું જે ભાવ છે એ જે સરેન્ડરનો ભાવ છે એ દાસતાનો ભાવ દાસોહમ જે એ જે ભાવ છે એ ભાવ છે એ શરણ અને સમર્પણ એ આ બે આંગળી છે, તો ઠાકોરજી એનાથી જ બંધાશે. નિસાધનતાનો જે ભાવ છે પ્રભુ એનાથી જ બંધાશે, એના અતિરિક્ત ઠાકોરજીને બાંધવો અશક્ય છે. તો પેલા યશોદાજી બહુ ટ્રાય કર્યું, આખા ઘરની બધી રસીઓ જોઈન્ટ કરીને પણ બાંધ્યા ઠાકોરજીને, પણ ઠાકોરજી બંધાયા નથી. જયારે યશોદાજી નિસાધન બની ગયા, હવે મારા પાસે કોઈ સાધન નથી, હું કઈ કરવા શક્ય નથી, હવે પ્રભુ આપ કેમ નથી બંધાતા, એ કાનુડા હવે તો બંધાઈ જા. જયારે પ્રેમથી અને નિસાધન ભાવથી એ યશોદાજી પ્રભુને વિનંતી કરી, ત્યારે ઠાકોરજી કે અચ્છા મૈયા લે બાંધ લે મૈયા, કે હવે ઠાકોરજી કીધું લે બાંધી લે મને. યશોદાજી પછી આનંદથી ઠાકોરજીને બાંધી દીધા, બાંધી તો દીધા, એ ઠાકોરજી ભક્ત અધીનાય નમઃ, ભક્તાધીન પ્રભુ બની ગયા ઠાકોરજીએ બાંધી દીધા, એ જ પુષ્ટિ છે કે જ્યારે ભક્ત દ્વારા પ્રભુ બંધાઈ જાય એ પુષ્ટિ છે. કૃષ્ણાધીના તું મર્યાદા સ્વાધીના પુષ્ટિ રૂચ્યતે. મર્યાદા કોને કહેવાય? જયારે ભક્ત છે ને ભગવાનના અધીન હોય, આ ધ્યાન આપજો, ભક્ત જયારે ભગવાનના અધીન હોય ત્યારે મર્યાદા છે, દેટ ઇઝ નોર્મલ ઓબ્વિયસલી. કેમ? કેમ કે ભગવાન જે છે એ અંશી છે, ભક્ત જે છે એ અંશ છે, એ સર્વેશ્વર ભગવાન સર્વેશ્વર છે, તો ઓબ્વિયસલી એ થશે ને કે ભક્ત ભગવાનના અધીન રહે. પણ પુષ્ટિ ક્યારે કહેવાશે, કૃપા ક્યારે કહેવાશે? જ્યારે એ સર્વેશ્વર સર્વાત્મા જે ભગવાન છે એ ભગવાન ભક્તના અધીન થઈ જાય. સ્વાધીના પુષ્ટિ રૂચ્યતે, ત્યારે એ જે ભગવાન છે ભક્તના અધીન થઈ જાય. ભક્ત કહે હે ઠાકોરજીને કે નાચ, તો ઠાકોરજી નૃત્ય કરવા લાગી જાય. ઠાકોરજી ને કે દોડ, તો ઠાકોરજી દોડવા લાગી જાય. એ સર્વેશ્વર સર્વાત્મા ભગવાન જ્યારે ભક્ત જેમ કે એમ કરવા લાગી જાય તો એ પુષ્ટિ કહેવાય. તો અહીં આપણે એ જોયું, તો એ ઠાકોરજી હવે દામોદર બની ગયા. દામ જે રસ્સો રજ્જુ જે જેના ઉદર પર છે, જેના પેટ પર બંધાયેલો છે, એવા દામોદરાય નમઃ, એવા ભગવાન કૃષ્ણ જે દામોદર છે એમને નમન છે.
તો એમ અહીં આજ્ઞા કરી રહ્યા છે. તો એ દામોદર ભગવાન કૃષ્ણ છે. તો ભક્તાધીન થઈને અને દામોદર ભગવાન થયા, એ નામ 61મું અને 62મું આપણે ત્રિવિધ નામાવલીમાં દર્શન કર્યું. તો આ છે. અને આ દામોદર, જો એક વાત બતાવું, કોઈને બાંધી લઈએ, કોઈ પકડાઈ જાય બરાબર, તો એ તો ભગવાન માટે, ભગવાને બંધાઈ જવું, જે કોઈનાથી ન બંધાય એવા એ બંધાઈ જવું, તો કે એ વસ્તુ કીર્તિ છે કે અપકીર્તિ છે ભગવાન માટે? એ ભગવાન બંધાઈ ગયા તો એ ભગવાનની શોભા છે કે અશોભા છે? અહીં કહી રહ્યા છે કે ભક્ત ભગવાનને બાંધી લઈને પ્રેમના વશ થઈને, તો એ ભગવાનની અપકીર્તિ નથી, એ ભગવાનની શોભા હજી વધાઈ જાય. જેને કોઈને બાંધી શકે એને આ ભક્તે બાંધી લીધું, તો એ ભક્તની, ભગવાનની શોભા હજી વધી ગઈ, એમ અહીં કહી રહ્યા છે. તો આ ભગવાનની શોભા એવી છે, એવા દામોદરાય નમઃ, હજી ભગવાનની આ કીર્તિને વધારવા વાળો એ છે. તો એવા પ્રભુ કૃપાળુ છે. પછી ભગવાનને જો, ભગવાન કેવા છે કે ભક્ત જેમ કે એમ ઠાકોરજી કરે. તો હવે નારદજી જે ભગવાનના ભક્ત છે, એમને કઈક છે ને શ્રાપ આપ્યો હતો, નલ કુબેર અને મણિગ્રીવ, એ કુબેરના જે પુત્ર છે એને નારદજી એ છે ને શું થયું કે હિમાલયમાં, હિમાલયના ત્યાં નલકુબર અને મણિગ્રીવ આ લોકો જે છે એ ગંગાજીમાં, પવિત્ર ગંગા નદીમાં એ લોકો વિષયાક્રાંત થઈને, એ લોકો દારૂ પીને અને આવા પવિત્ર સ્થાન પર ગયા, ગંગાજીમાં સ્નાન કર્યું, પાછું ત્યાં ગંગાજીમાં નગ્ન થઈને સ્ત્રીસંગ કરીને ગંગાજીના જેવા પવિત્ર સ્થાન પર સ્નાન કર્યું એવી રીતે. અને સાથે સાથે જયારે નારદજી ત્યાંથી પધારતા હતા, તો નારદજી સાથે પણ એમણે એમની ઇન્સલ્ટ કરી, નારદજીની પણ ઇન્સલ્ટ કરી. તો નારદજી ક્રોધિત થઈને એમણે કીધું કે તમે જે જળ જેવો વ્યવહાર કરો છો, જળ એટલે નોન લિવિંગ જેવો વ્યવહાર તમે કર્યો છે, એના કારણે તમે હવે જળ બની બનશો, એટલે હવે તમે જે છે એ વૃક્ષ બનીને તમે આ વર્ષો વર્ષ એમને ઉભા રહેશો. તો ત્યારે આ બંને ભાઈ જે છે નલકુબર મણિગ્રીવ, એમને રિયલાઇઝ થયું કે વી હેવ ડન સમથિંગ વેરી રોંગ, આવો અમને નહોતું કરવું જોઈતું. ત્યારે એમને નારદજીની ક્ષમા માંગી. તો નારદજી પણ ભક્ત છે, કૃપાળુ છે, તો એમને કીધું કે ભગવાન કૃષ્ણનો જયારે અવતાર થશે ત્યારે જઈને ભગવાન કૃષ્ણ તમારો ઉદ્ધાર કરશે, અને વ્રજમાં એટલે હું તમને કન્સેશન એ આપું છું. શું કન્સેશન આપું છું કે તે તમે ઝાડ તો બનશો પણ વ્રજના ઝાડ બનશો, જ્યાં તમને તમારો ઉદ્ધાર ભગવાન કરી શકશે. તો એમ નારદજીએ આપ્યું. એટલે એ વાક્ય નારદજીને બોલ્યા, નારદજી એ તો હવે નારદજી બોલ્યા છે, ભગવાનના ભક્ત છે, પૂરું તો ઠાકોરજી જ કરવું પડશે ને. તો એ ભગવાન કેવા છે? ભક્ત વાક્ય પરિપૂરકાય નમઃ. ભગવાન કેવા છે? ભક્ત વાક્યને પરિપૂર્ણ કરવા વાળા છે. એટલે ભક્તે જે કઈ કીધું હોય તો ઠાકોરજી એ પૂરું કરે. એટલે નારદજી ના વાક્ય પૂરણ કરવા માટે હવે ઠાકોરજી એ ઉખલ જેનાથી બાંધેલા છે ઠાકોરજીને, એનાથી ઠાકોરજી ઘુટુરવન ચાલતા ચાલતા એ પોતાના નંદાલયથી બહાર નીકળ્યા. બહાર આંગનમાં જયારે નીકળ્યા તો એ વૃક્ષો ઠાકોરજી બંને વૃક્ષોને જોયા. એ વૃક્ષોને જોઈને ઠાકોરજીએ એ વૃક્ષોના વચ્ચેથી નીકળ્યા. ઠાકોરજી વૃક્ષોને સ્પર્શ નથી કર્યો, કેમ કે સ્પર્શ ઠાકોરજી કરે તો મોક્ષ થઈ જાય. ઠાકોરજી જે વસ્તુને સ્પર્શ કરે છે, જેમ કોઈ જે પણ અસુરને ઠાકોરજી માર્યા સ્પર્શ કરીને, એ બધાનું મોક્ષ થઈ ગયું. જેનું મોક્ષ ઠાકોરજીએ નહોતું કરાવવું એને ઠાકોરજીએ સ્પર્શ નથી કર્યું. તો ઠાકોરજીએ આ બંનેનું મોક્ષ નહોતું કરવું. આ જ્યાં જ્યાંના દેવતાઓ છે, જે કામ સંભાળે છે ને, એ કામ સંભાળે છે એ લોકો, ત્યાં પાછા મોકલવા. એટલે ઠાકોરજીએ ઉખલ એમાં ફસાવી દીધું બંને ઝાડમાં, અને એને ખેંચ્યું તો બંને ઝાડ તૂટી ગયા. બંને ઝાડ તૂટી ગયા તો બહુ જોરદાર અવાજ થયો, બહુ જોરદાર અવાજ થયો, અને એમાંથી બે સુંદર દેવતાઓ બહાર પ્રગટ થયા. બે સુંદર દેવતાઓ બહાર નીકળ્યા, એ પ્રગટ થઈને ઠાકોરજીની સ્તુતિ કરી. એ નલકુંવર મણિગ્રીવ જે સ્તુતિ, એમની સ્તુતિ જે છે એ બહુ સુંદર સ્તુતિ છે, અને કોઈક વાર સમય હોય તો જરૂર એનું દર્શન કરવું જ જોઈએ બધાએ. ભાગવતજીમાં તમે એ સ્તુતિ વાંચજો. ઠાકોરજીનું શું સ્વરૂપ છે, શું મહાત્મ્ય છે, એનું દર્શન એ સ્તુતિમાં થાય છે. તો બંને દેવતાઓ પ્રગટ થઈને ઠાકોરજીની સ્તુતિ કરી, અને સ્તુતિ કરીને અને પછી એ બંને પોતપોતાના ધામ ગયા. તો આ રીતે યમલા અર્જુન ભંજનાય નમઃ. યમલ અર્જુન, યમલ એટલે બે, યમલ એટલે બે,
બે અર્જુનના વૃક્ષને તોડવા વાળા ભંગ કરવા વાળા એવા ભગવાન કૃષ્ણને નમન. તો આ રીતે છે. તો આ દોષ સંસાર આસક્ત અને મદાવિષ્ટ થઈને અને આ અમને આમનાથી જે દોષ થયું એનાથી વૃક્ષ યોનિ પ્રાપ્ત થઈ, વૃક્ષ યોનિ પ્રાપ્ત થઈ એનું એમણે ફલ જે છે દોષનું ફલ ભોગવી લીધું અને હવે ઠાકોરજી એમનો ઉદ્ધાર કર્યો તો પોતાના દેશ ગયા. એવા ઠાકોરજી ભક્ત વાક્ય પૂરકાય છે, ભક્તોના જે વાક્ય છે પૂરા કરે. હવે વિચાર યાદ કરો, જય વિજય ભગવાનના જે પાર્ષદ છે, જય વિજય જે ભગવાનના પાર્ષદ છે એ ભગવાનના ત્યાં વૈકુંઠમાં બહાર ઉભા હતા અને આ જે સનકાદિ ઋષિઓ છે બધા એ બધા ત્યાં આવ્યા અને એ ઋષિઓ આવ્યા તો એમણે જવા ન દીધા. જય વિજય એમને અંદર જવા ન દીધા. તો એ લોકોએ શ્રાપ આપી દીધો ઋષિઓએ કે તમે અમને જવા ન દીધા, આ સારું ના કર્યું, આટલો અહંકાર સારું નહીં, તો શ્રાપ આપી દીધો. તો ત્રણ જન્મ અસુરમાં લેવા પડશે, ત્રણ જન્મ અસુર ના થશે એમ ઠાકોરજી એમ આ સનકાદિ કીધું. તો હવે એમનું ઉદ્ધાર કરવા માટે અને સંતાદીએ જે શ્રાપ આપ્યું છે એનું પૂરણ કરવા માટે ઠાકોરજીએ પણ ફરી વાર અવતાર લેવા પડ્યા કે નહીં? ઠાકોરજી પણ એમનું ઉદ્ધાર કારણ ફરી વાર ઠાકોરજી અવતાર લીધા. કેમ લીધું? કેમ કે પ્રભુ જે છે ભક્ત વાક્ય પૂરકાય નમઃ, એ પ્રભુ જે છે એ ભક્ત વાક્યને પૂરણ કરવા વાળા એવા ઠાકોરજી છે અને ભક્તિદાત્રે અને સર્વેશ્વર એ ભગવાન કૃષ્ણ છે. તો આપણે આ પ્રસંગમાં દામોદર લીલામાં આપણે આના જે મુખ્ય મુખ્ય સાર વાત હતી એ આપણે આનું દર્શન કર્યું છે. હવે લાસ્ટ લીલા આપણે એક દર્શન કરી લઈએ. આપણે હજી સુધી માખણ ચોરી લીલા, આપણે દામોદર લીલા, આપણે મૃતિકા ભક્ષણ લીલા, બાલ લીલા, ગર્ગાચાર્યજીનું નામકરણ એ બધું આપણે આજે દર્શન કર્યું છે. એટલે ફરી યાદ અપાવી દઉં, કઈ કોઈને પૂછવું હોય તો પૂછી શકે. હજી 5-7 મિનિટ હજી લઈશ એટલે કોઈને પૂછવું હોય તો જરૂર અનમ્યુટ કરીને પ્રશ્ન પૂછી શકે છે, કેમ કે ઘણા બધા વિષય આવી ગયા છે અત્યાર સુધી. છે 1 મિનિટ રાહ જોઉં, કોઈને પૂછવું હોય તો જરૂર પૂછી લો. યા તો એવું થઈ શકે કે બધું સમજ પડી ગઈ, યા એવું થઈ શકે કઈ સમજ ન પડી. વચલું હોય તો પ્રશ્ન તો થાય. જો ત્રણ કન્ડિશન હોઈ શકે, યા બધું સમજ પડી ગઈ, યા કઈ સમજ ન પડી, યા વચલું હોય કે થોડુંક પડી થોડુંક ન પડી. વચનું કન્ડિશન હોય તો પછી છે ને ક્વેશ્ચન થાય, બે કન્ડિશન હોય તો એમાં ના થાય. કઈ નહીં તો આગળ વધી લાસ્ટમાં પૂછી લેજે પૂછવું હોય તો. હવે જે ચરિત્ર છે ભગવાનના એમાં વત્સાસુર અને બકાસુર આ બે ચરિત્ર હજી આવ્યા છે પ્રભુના. ઠાકોરજી થોડા મોટા થઈ ગયા, ઉત્પાતો બહુ વધવા લાગી ગયા. ઉત્પાતો હવે વધ્યા છે તો ગોકુલમાં ઉત્પાત વધવા લાગ્યા તો બધાએ ડિસ્કસ કર્યું કે નાઉ ગોકુલ ડઝન્ટ સીમ ટુ બી સેફ. તો ભગવાનનું જ્યાં પ્રસન્નતા ન હોય એવા સ્થાન પર રોકાઈને કઈ મતલબ નથી. ભગવાનની જ્યાં પ્રસન્નતા ન હોય, ભગવત સેવા જ્યાં આનંદથી ન થઈ શકતી હોય એવી જગ્યાએ રોકાઈને કઈ મતલબ નથી. કેમ કે આ જે જીવન અમારો ભગવત સ્વીકારત છે તો એ ન થઈ શકતું હોય તો શું ફાયદો? તો બધા ગોપો, બધા નંદરાયજી ઇત્યાદિ, ઠાકોરજી સહિત બધા જે છે એ વૃંદાવન, એ વૃંદાવનમાં વાસ કરવાનું શરૂ કર્યું. ત્યાં ગૌચારણ ઇત્યાદિ કરવા ઠાકોરજી પધારવા લાગ્યા. હવે નાના નાના બછડાઓ, હજી ગાયો ચરાવવા નથી પધારતા ઠાકોરજી, નાના નાના ગાયના વાછરડાઓ હોય ને એને બધાને આપ ચરાવવા લઈ જતા ઠાકોરજી. ઠાકોરજી નાનકડા છે, 4-5 વર્ષના ઠાકોરજી છે. તો બલરામજી સાથે ઠાકોરજી આ બધા નાનકડા વાછરડાઓને લઈ જવા લાગ્યા. હવે વાછરડાઓને લઈ જવા લાગ્યા તો પાછો એક અસુર કંસે અસુર મોકલ્યો. એમાં શું થયું કે એ જે અસુર છે એ વત્સાસુર, એ જેટલા વાછરડાઓ છે ને એ વાછરડાઓનો રૂપ ધરીને એ જે વત્સ છે એ વાછરડાઓ, વત્સાસુર જે છે એ વત્સ બની ગયો, વાછરડાઓ જેવો જ થઈ ગયો. છે નહીં વાછરડો છે નહીં, પણ એવો નાટક કરી રહ્યો છે, એવો નાટક કરી રહ્યો છે આ વત્સ કે જે નથી એ બનવાનો પ્રયત્ન કરી રહ્યો છે એમ. તો ઠાકોરજી આઈડેન્ટિફાઈ કરી લીધો આને, ઠાકોરજી આને આઈડેન્ટિફાઈ કરી લીધો કે આ તો ભાઈ ગડબડ લાગે છે. તો ઠાકોરજીએ વત્સાસુરને પકડ્યો
અને એનો પૂંછડો પકડ્યો, એની ટેલ પકડી અને પગ પકડ્યા, એને રાઉન્ડ રાઉન્ડ ફરાવીને અને એક મોટું ઝાડ હતું એમાં ત્યાં પછાડી દીધો, તો એ વત્સાસુરના પ્રાણ નીકળી ગયા. આ સ્ટોરી સંભળાવું છું, સ્ટોરી આ વત્સાસુરના પ્રાણ નીકળી ગયા એનો વધ કરી દીધો. થોડો જ સમય થયો ત્યારે યમુનાજી પર ક્રીડા કરી રહ્યા હતા ઠાકોરજી. થોડા સમય પછી યમુનાજી પર ઠાકોરજી ક્રીડા કરી રહ્યા હતા યમુના કિનારે, અને એટલામાં છે ને એક બક આવ્યો, બગુલો બકાસુર એ આવ્યો. તો એણે શું કર્યું, પોતાનું સ્વરૂપ મોટું કર્યું બકાસુરે, અને જે એની ચોંચ હોય એની બીક હોય એ ઓપન કરી મોટી, આ રીતે મોટી બીક જયારે એને ઓપન કરી તો એવું લાગ્યું કે કોઈ ગુફા છે, મોટી કોઈ ગુફા હોય ને. હવે નાના બાળકો છે એ બહુ ચંચલ હોય, એ લોકોને ઇન્ક્વિઝિટિવ હોય, જાણવાની બહુ ઈચ્છા હોય, વિચાર ઓહો આ ગુફા અહીંયા છે. તો એ લોકો એ ગુફાને જોવા ગયા અંદર, બધા બાળકો મળીને ગુફામાં અંદર ગયા. જેમ બધા અંદર ગયા એ બકે પોતાની ચાંચ બંધ કરી લીધી, તો ઠાકોરજી અને બલરામજી બધા અંદર ફસાઈ ગયા. હવે અંદર જયારે ફસાઈ ગયા તો પછી એમણે શું કર્યું કે અગ્નિ જલાવી, પોતાના શરીરથી અગ્નિ પ્રગટ કરી ઠાકોરજીએ, અને એનાથી એનું તાળવું જે છે બકનું એ બળવા લાગ્યું. એ જયારે બળવા લાગ્યું તો એને મોડું ખોલી દીધું, મોડું જયારે ખોલી દીધું ત્યારે બધા દોડીને બહાર નીકળી ગયા, એનાથી દોડીને બહાર નીકળી ગયા. પછી એ બકે ઠાકોરજી પર હમલો કર્યો, હમલો જયારે ઠાકોરજી પર કર્યો તો ઠાકોરજી પર એ ઠાકોરજીને બાઈટ કરવા આવ્યો, તો ઠાકોરજી એનું મોડું પકડીને એને ચાંચ ફાડી દીધી અને એમ કરીને એને મારી દીધું. તો આ પ્રસંગ છે, આ વત્સાસુર ને બકાસુર નું આ પ્રસંગ છે. હવે આનાથી આપણે જાણીએ સમજી, આપણે તો જાણ્યું કે ઠાકોરજી તો ભગવાન છે સ્વરૂપ ઠાકોરજીનું, અને આનાથી ઠાકોરજી એ તો વધ કરી જ દેશે. પણ આનાથી આપણને શું જાણવું જોઈએ, આ વત્સ અને બક નો જે ચરિત્ર છે, વત્સાસુર અને બકાસુર ને જે સ્વભાવ છે એનાથી વોટ ડુ વી લર્ન, તો આપણે શું લર્ન કરીએ. તો જે રીતે વત્સ જે છે, વત્સ જે છે, વત્સાસુર જે છે, એ બધા વાછડાઓને વચ્ચે ભેષ બદલીને ઘૂસી ગયો, બરાબર. એને શું કર્યું, ઢોંગ કર્યું. ઢોંગ કરીને બધાની જેમ બન્યું, જેવા આપણે છીએ એવા આપણે રહેવું જોઈએ, કોઈના જેવું બનવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. હા, જે આપણામાં રોંગ છે, જે ગલતીઓ છે એને અવશ્ય દૂર કરવી જોઈએ. બીજી બકે શું કર્યું, બકની જે બે ચાંચ છે ને, બકની બે ચાંચ છે, એક ચાંચ છે અસત્ય, અસત્ય છે, કેમ કે એ નથી. બક જે છે એ સ્ટેચ્યુ બનીને ઉભો થઈ ગયો, મોડું ખોલીને ગુફાની જેમ સ્ટેચ્યુ બનીને ઉભો થઈ ગયો કે મારા પાસે જેમ આ લોકો આવે તરત એ લોકો પર અટેક કરું. તો એક જે ચાંચ છે બકની એ ઝૂઠ છે, અસત્ય છે, અને બીજી ચાંચ છે લોભ છે. જ્યારે અસત્ય અને લોભ બંને મળે છે ત્યારે દંભ થાય, દંભ એટલે ઢોંગ. એટલે ત્યારે શું થાય કે અસત્ય ખોટું બોલે, માણસ ખોટું કેમ બોલે, લોભ ના કારણે. એને કઈક વસ્તુની અપેક્ષા હોય ત્યારે માણસ ખોટું બોલે, બરાબર. તો અસત્ય કે બોલે લોભ ના કારણે, આને લોભ અને અસત્ય જયારે બંને કમ્બાઈન થાય ત્યારે દંભ થાય. તો એનાથી શું થાય, ત્યારે એનાથી શું થાય, દંભ થી ઢોંગ કરવા લાગે, અને એ સ્થિતિમાં શું થાય કે ભગવાનને જ ખાઈ જાય. એ જે બક છે એ શું કરે, ભગવાનને જ ખાઈ જાય. આ બંને વસ્તુ જયારે ભેગી થાય ત્યારે ભગવાનને ખાઈ જાય. એટલે શું થાય, એમાં શું થાય કે એ સત્સંગમાં ભલે બેઠો હોય એ માણસ, પણ એ ભગવાનની નિંદાની વાતો કરશે, એ વૈષ્ણવની નિંદાની વાત કરશે, શ્રીનાથજીની નિંદાની વાત કરશે, એ એવી જ વાતો બધી કરશે ભલે સત્સંગમાં હોય. સત્સંગમાં દુસંગ કરાવે એ બધા બકાસુર કહેવાય, કે જે ભગવાનનું મહાત્મ્ય ઘટાડીને પોતાનું મહાત્મ્ય વધારવાનો પ્રયત્ન કરે કે અમે જ બધું જાણીએ, અમે સિદ્ધાંત જાણીએ, બધા મૂરખ. એ પ્રકારનું જે લોકો કરવાનો પ્રયત્ન કરે તો એ બધા બકાસુર રૂપ કહેવાય, કે જે લોભ અને અસત્યને ઢોંગનું જે લોકો સહારો લે છે. તો આપણે પણ ધ્યાન રાખવું કે આપણામાં આવા દુર્ગુણો કોઈ દિવસ પ્રવેશ ન કરે. તો આ આ બંનેનું વધ કરીને ઠાકોરજી રંજક પણ કોઈમાં પણ એવા દુર્ગુણો હોય એ બધા ઠાકોરજીએ દૂર કરી દીધા. અને જે આ બધા વાછરડાઓ હતા એ તો બધા મૂળ વાછરડાઓ છે ને, બધા પાછળાઓ તો બધાને કોઈ જ્ઞાન થોડી છે, પશુને થોડી જ્ઞાન હોય, વાછરડાઓને જ્ઞાન નથી. પણ વત્સાસુરને જ્યારે માર્યો ઠાકોરજીએ તો વાછરડાઓનો જે ઠાકોરજીને પ્રાકૃત સમજતા હતા વાછરડાઓને જ્ઞાન થઈ ગયું, જળ વસ્તુને જ્ઞાન થઈ ગયું,
ત્યાં ઠાકુરજી અલૌકિક છે, તો એમને પણ ઠાકુરજી માટે એક નેચરલ અટેચમેન્ટ અને એક નેચરલ ઇન્કલિનેશન ડેવલપ થયું. ગાયો આગળ વેણુગીત ઇત્યાદિમાં તમને વધારે વિસ્તાર મળશે કે હરણીઓ, ગાયો, આ બધા જે પશુ પક્ષીઓ જે છે બધા, એમને કેવી રીતે ઠાકુરજી પ્રતિ એક નેચરલ અટેચમેન્ટ ડેવલપ થયો. તો વાછરડાઓનો જે દોષ હતા, જે અજ્ઞાન હતો, એ ઠાકુરજીએ દૂર કરી દીધો. તો એવા કૃપાળુ વત્સાસુર અને બકાસુરનો ઠાકોરજીએ વધ કર્યું. અસત્ય અને લોભ જે બકાસુરનો જે પ્રતીક છે, જેનાથી દંભ થતું, તો એ ઠાકોરજીએ એને એનો પણ વધ કરીને દૂર કરી દીધું. એટલે પ્રભુને નિગલવા વાળા જે લોકો છે, જે ઠાકોરજીનો વિરોધ કરવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે, એવા પ્રકારના લોકોને પણ ઠાકોરજીએ દૂર કરી દીધા. તો આચાર્યનો જન્મ પણ એના જ માટે થાય છે. આચાર્ય કેમ જન્મે? કેમ કે જે અજ્ઞાન રૂપી અંધકાર છે, અજ્ઞાન તિવિરાંધસ્ય, તો અજ્ઞાન રૂપી અંધકારને એ જ્ઞાન આપીને એ ઉજાલો, એ આચાર્યનું કાર્ય છે. એ આચાર્ય જે છે એ અજ્ઞાનને હટાડી દે છે. તો એ કાર્ય એનું આચાર્યનું કાર્ય છે. એટલે વારે વારે આચાર્યનું પ્રાગટ્ય થાય છે. એટલે શ્રી મહાપ્રભુજીને અહીં ઠાકોરજીએ મોકલ્યા કે આ અજ્ઞાન જે છે એ છવાઈ રહ્યો છે, દૈવી જીવ બધા મોહિત થઈ રહ્યા છે, એટલે એ અજ્ઞાનને દૂર કરવા માટે શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું. કેમ કે બહારથી અસુર છે એ તો દેખાઈ આવે, મારવા આવે છે એ તો દેખાઈ આવે, પણ જે અજ્ઞાન રૂપી જે વિચાર થાય ને, અજ્ઞાન રૂપી જે થોટ્સ જે છે ને, એ કોના દ્વારા કેવી રીતે આપણને પ્રાપ્ત થાય છે ને, એ આપણને ખબર નથી પડતી. કેવી રીતે નથી ખબર પડતી? સોશિયલ મીડિયાનો અત્યારે જે ટ્રેન્ડ છે, તો એનાથી શું થાય છે, આપણા પાસે કોઈ ફિલ્ટર જ નથી. આપણા પાસે શું જોવું ને શું સાંભળવું એનું કોઈ ફિલ્ટર છે જ નહીં. જે આવ્યું એને ઓપન કરીને આપણે જોવું, જે કોઈએ ફોરવર્ડ કર્યું એ વાંચવું, તો ફિલ્ટર કઈ રહ્યું નથી. એટલે કોણ બોલે છે, કેવું બોલે છે, ક્યાંથી બોલે છે, એ કોઈ ફિલ્ટર રહ્યું નથી. એટલે કયા સંપ્રદાયનો મત છે, કે પોતાનો મત છે, કે પોતાના વિચાર મૂકી દીધા છે એને, આજના આધુનિક વિચાર મૂક્યા છે, કે પછી મત છે સાચો છે કે નથી સાચો, શું ખબર, કઈ ખબર નથી પડતી આમાં. એટલે બસ જોઈને વાંચવું. એટલે આપણે આગ્રહ એવો રાખવો, વૈષ્ણવ શું આગ્રહ રાખવો, કે જ્યારે પણ આપણે સ્પિરિચ્યુઅલ કોઈ વસ્તુ સાંભળતા હોઈએ, તો આપણા સંપ્રદાયનો જ વક્તા હોય, એનાથી સાંભળીએ. ચેનલ ફરાવીએ છીએ ટીવીમાં, કોઈ ટીવી આવી ગઈ, આસ્થા રોકાઈ ગયું કે સંસ્કાર રોકાઈ ગયો, ને આપણે સાંભળવું જ બેસીને, એવું નથી. એ ખોટા વિચારો તમારે અંદર આવશે તો એમ જ આપણે એમ જ વાંધા અને ફાફા હોય, આપણે જ્ઞાન ના હોય, અને એમાં ઊંધા જ્ઞાન હજી આપણે કલેક્ટ કરી લઈએ, એટલે જે થોડું ઘણું એ ભેગું થયું હોય એ પાણી થઈ જાય એમાં. તો એવું ન કરવું જોઈએ. તો ચેનલ ફરાવતા કાંઈ પણ સાંભળવું એવું જરૂરી નથી. એ ઓથેન્ટિક નોલેજ જે આપણને પ્રાપ્ત થતો હોય એ જ સાંભળવો જોઈએ, તો આવી બધી ઊંધી સ્થિતિ નહીં થાય. તો બસ આ વાત છે. તો થોડાક બાલલીલાનો ચરિત્ર દર્શન આપણે કર્યો આ બે દિવસમાં ના સમયમાં. તો ખૂબ આનંદ મને પણ થયો કે એ માને મારું બાલલીલાનું અવગાહન થયું. ઠાકોરજીએ મારાથી મારી વાચા પવિત્ર કરી, કે ઠાકોરજીને એવી સુંદર ભગવદ્ લીલા ગુણગાન હું કરી શક્યો. તમારા કર્ણ પવિત્ર થયા, કે ભાગવતજીની આ સુંદર ભગવાન કૃષ્ણની જે લીલા છે, જે બાલલીલા એ તમે સાંભળ્યા, તો એટલું સમય જે મન છે પ્રભુના લીલામાં પરોવાયું, તો એ સમય આપણા માટે બહુ અલૌકિક કહેવાય. તો એવું આપણે આગ્રહ રાખીએ કે ભૈયાજી ગોકુલ કબ ચલો ગયે, બસ એ છે ને, થોડા થોડા સમયમાં છે ને એ સ્મરણ અવશ્ય કરતા રહીએ. તો એ કરવું આવશ્યક છે. કેમ કે શું, લૌકિકમાં આપણે એવા ફસાઈ જઈએ ને કે સવારની રાત ક્યાં થાય ને રાતની સવાર ક્યાં થાય એ ખબર નથી પડતી. તો પ્રભુથી થોડા થોડા આપણે જોડાતા રહીએ, અને એવો આગ્રહ રાખો કે વીકમાં હું આટલો ટાઈમ છે ને એ સત્સંગને આપીશ, એવો આગ્રહ રાખવો. નહીં તો શું છે કે ટાઈમ જ નહીં આપો તો સંગ જ નહીં કરો તો રંગ ક્યાંથી લાગશે. તો એ બહુ જરૂરી છે કે આટલો ટાઈમ જરૂરી છે કે મારે આપવો જોઈએ. કેમ કે નોર્મલી એમ જોવામાં આવે છે કે બધો કામ જીવનનો થઈ જાય તો સત્સંગ છે ને ટુ ડુ લિસ્ટમાં લાસ્ટમાં લખેલું હોય, નીચે નાના અક્ષરમાં સત્સંગ લખેલું હોય, બધી વસ્તુને ટીક લાગે ને, એના પછી વિચારે માણસ કે હા કરાશે કે નહીં કરાય, ને એમાં ક્રોસ મારી દે. એટલે લાસ્ટ પ્રેફરન્સ રાખશો તો ક્રોસ તરત લાગી જશે, એને પ્રાયોરિટી કરશો તો એમાં છે ને ટીક લાગવાના ચાન્સીસ વધારે વધશે. તો આપણે પ્રાયોરિટી રાખીએ,
તો સત્સંગમાં સન્મુખ પણ થઈ શકીએ. આ સુંદર પ્રવૃત્તિ આટલા સમયથી ચાલી રહી છે એમાં બધા જોડાઓ બધા, અને આટલા આટલા બાળકો આચાર્યો બધા પધારે છે, તો એમનો વાણીનો લાભ લો અને પોતાનું જીવન કૃતાર્થ કરો. બસ આટલું કહીને ઠાકોરજીના ચરણમાં મારું વક્તવ્ય અહીંયા સંપૂર્ણ વિરામ કરું છું, સમર્પિત કરું છું. જે આપણા ચરણમાં દંડવત પ્રણામ. ખૂબ સુંદર રીતે આપણે સમજાયું. બે દિવસ ક્યાં ગયા તો સમજણ ના પડ્યું, સમજાણ હમણાં તો ગોકુળમાં પહોંચી ગયા એટલું ફીલ લાગતું હતું. જે એકદમ એ રીતે બહુ ખૂબ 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 કૃપા અમારી પર કરી, તો જે આપના ચરણમાં દંડવત પ્રણામ.